जय गिरिवरधारी, जय गोपीजनवल्लभा, जय गिरिवरधारी, जय राधा माधव, जय कुंज बिहार, यशोदानंदन व्रज जनरंजन, यशोदानंदन व्रज जनरंजन, यमुना तीरा वनचार, यमुना तीरा वनचारी, जय हो राधा माधव, जय कुंज बिहारी, हरे जय राम कृष्ण हरे कृष्ण, कृष्ण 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 हरे कृष्ण हरे, हरे हरे राम राम हरे राम, राम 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 हरे हरे हरे, हरे कृष्ण माता जी, दंडवत हरे प्रणाम माता जी, कृष्ण हरे हरे कृष्ण माता कृष्ण हरे सादर कृष्ण माता जी, दंडवत प्रणाम। जी, हरे कृष्ण। સાદર પ્રણામ. હરે કૃષ્ણ પરેશ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી અને આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ ના 18 દિવસના અંદર 18 અધ્યાય શીખો ભગવદ્ ગીતામાં તમારું સ્વાગત છે. જે લોકો મને જોવાઈ રહ્યા છે, પરેશ શાહ પ્રભુજી, હર્ષ પ્રભુજી, હર્ષદ પ્રભુજી ને સોરી હર્ષદ પ્રભુજી, મોહનસિંહ વાલસિંહ બારિયા પ્રભુજી, માનસી માતાજી, મિહિતા માતાજી, ચંપા માતાજી અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. માલતી માતાજી પણ આવી ગયા છે. વેલકમ માતાજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ હેમલતા માતાજી, હરે કૃષ્ણ સાદર પ્રણામ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ આરતી માતાજી. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ આપ સૌને મારા હરે કૃષ્ણ. તો આજે આપણે અધ્યાય 3 ની ચર્ચાઓ કરવા જઈ રહ્યા છે. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीराधा श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तु ते. तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः.
नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्तस्वामिनिति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषशून्यवादी पाश्चात्यदेशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद हरे कृष्णा हरे कृष्णा कृष्ण हरे कृष्णा कृष्ण कृष्ण हरे कृष्ण हरे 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 राम हरे राम हरे राम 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 हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण माता हरे हरे कृष्ण माताजी હરે કૃષ્ણ ફરીથી આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે જયદીપ પ્રભુજી આવી ગયા છે નવા હરે કૃષ્ણ પ્રભુજી ચાલો हरे તો कृष्ण જોડાઈ माताजी હરે કૃષ્ણ તો આપણે વાત કરીશું અધ્યાય 3 કર્મયોગ એના પહેલા આપણે અધ્યાય 1 અને અધ્યાય 2 નું થોડુંક રિવિઝન કરી લઈએ બરાબર તો અધ્યાય 1 ના અંદર શું હતું સીન ક્રિએટ થતો હતો કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ થતું હતું અર્જુનજીના 5 કારણો હતા યુદ્ધ ન કરવા માટેના હવે અને પેલા 3 લોકોની શું હતી મનોસ્થિતિ હતી બરાબર કોની કોની મનોસ્થિતિ હતી કયા 3 વ્યક્તિઓ એક તો મેં કહી દીધા બીજા કોણ બોલો અર્જુન દુર્યોધન અને ધૃતરાષ્ટ્ર હરી બોલ બરાબર ધૃતરાષ્ટ્ર અર્જુન અને દુર્યોધન 3 વ્યક્તિઓની મનોસ્થિતિ હતી અને આપણે જોયું કે 3 ના માઇન્ડના જે સિમ્પટમ્સ છે એ આપણી લાઈફમાં આપણી સાથે પણ મેળ ખાતા આવે છે બરાબર હવે એના સાથે જે 5 પ્રશ્નો હતા યુદ્ધ ન કરવા માટેના એના માટેના જવાબ ભગવાને બીજા અધ્યાયના અંદર આપ્યા બરાબર તો ગીતાનો સાર કે જે આખા જેટલા પ્રશ્નો હતા એ બધા પ્રશ્નોના જવાબ ભગવાને બધું એક સાથે પીરસી દીધું એમને ત્યાં આગળ કીધું કે તારે કર્મ પણ કરવાનું છે અને છેલ્લે પછી શું કીધું કે જ્ઞાન યોગ પણ એને આપ્યો બરાબર ને તો કર્મ કેવી રીતે કે પહેલા 5 પ્રશ્નો હતા 5 પ્રશ્નો કયા હતા અર્જુનજીના બોલો કરુણા હમ કોઈ આનંદ નથી પાપનો ભય કૌટુંબિક પરંપરાગત અને અનિર્ણયતા હરી બોલ બરાબર તો આ 5 પ્રશ્નો હતા તો એના ભગવાને ત્યાં આગળ શું આપ્યા એમના જવાબ આપ્યા બરાબર કે આપણે શરીર નથી આત્મા છીએ હે ને પછી કે તારા હાથમાં તો બંને હાથમાં લાડુ છે હે ને સ્વર્ગ પ્રાપ્ત કરીશ તો પણ સુખી થઈશ અને અહીંયા ગાડી જો જીતી જઈશ તો પણ શું થશે તને આખી પૃથ્વીનું રાજ્ય મળશે બરાબર સામેવાળા છે એ લોકોની માટે તારે કરુણા કરવાની જરૂર નથી હે ને પછી કે કૌટુંબિક પરંપરા તો એના માટે તો તમે જાતે જ સ્થાપવાના છો હે ને તો પછી આ બધા જે 5 અનિર્ણાયકતા હતા એના માટે કીધું તારે પોતાનું જે નિયત કર્તવ્ય કર્મ છે એ તો કરવાનું જ છે હે ને તો તું જો ક્ષત્રિય છે તો તારે તારું આ કામ કરવું પડશે જો તું એ નહીં કરશે તો પાછળથી બીજા બધા લોકો શું કરશે કે તારા ઉપર ધિક્કારશે હે ને તારી બધી વાતો કરશે હસી ઉડાવશે બરાબર તો આ બધું કરવા છતાં પછી છેલ્લે ભગવાન શું આપે છે એને જ્ઞાન યોગ આપે છે જ્ઞાન યોગના અંદર શું આવે છે કે આપણે જોયું હતું એવી રીતે બરાબર કે આપણે શું કરીએ છીએ ઇન્દ્રિયને આપણે કશાકમાં લગાડીએ છીએ જોઈએ છે કે કંઈ પણ પછી એનું ચિંતન કરીએ છીએ ચિંતન કરવાથી કામના ઉત્પન્ન થાય છે કામના ઉત્પન્ન થવાથી શું થાય છે મોહ થાય છે મોહથી પછી શું થાય છે આપણી બુદ્ધિ ક્રોધ આવે છે ક્રોધથી શું થાય છે બુદ્ધિ ભ્રષ્ટ થાય છે બરાબર બુદ્ધિનો નાશ થવાથી આપણને જે ક્રોધ ઉત્પન્ન થાય છે અને ક્રોધથી શું થાય છે આપણું પુનઃ પતન અહીંયા ગાડી થઈ જાય છે બરાબર તો આ રીતે આપણે ગઈકાલે જોયું હતું કે આપણે પોતાની ખાલી એક ઇન્દ્રિય છે બરાબર આપણી આ કર્મેન્દ્રિયો એના કારણે આપણે કઈ રીતે આ જે ભવસાગર છે એના અંદર ફરીથી કઈ રીતે જન્મ આપણે લઈએ છીએ બરાબર તો આ બંને વસ્તુ ભગવાને ત્યાં આગળ કહી દીધું કે ભાઈ તારે કર્મ પણ કરવાનું પહેલા કીધું તારે શસ્ત્ર ઉઠાડા બધા 5 પ્રશ્નોના જવાબ આપ્યા અને છેલ્લે શું આપ્યું જ્ઞાન યજ્ઞ તો હવે આના અંદર તો શું થાય કે મારે મારી કર્મેન્દ્રિયોને તો કંટ્રોલમાં કરવી પડે જો હું એને કંટ્રોલ નહીં કરું તો શું થશે આ બધી જ વસ્તુમાં મારે તો પાછો જન્મ લેવો પડશે ને થાય કે ના થાય કોને આ પ્રશ્ન ના થયો કે ના થયો બરાબર જે લોકો નવા હશે અને ભગવદ્ ગીતાને આપણે પહેલી વાર જ્યારે સમજતા હોય કે વાંચતા હોય કે સાંભળતા હોય ત્યારે આ પ્રશ્ન થાય ને કે એના કરતા તો સારું કે આપણી જેટલી પણ કર્મેન્દ્રિયો છે બરાબર એ બધાને આપણે શું કરવાનું આપણે એક બાજુ જઈ જવાનું હે ને કે એક
જેવી રીતે સંન્યાસી છે બરાબર ને, સંન્યાસી લોકો શું કરે છે, દુનિયાથી કોઈ લેવા દેવા છે નહીં, ઘર બાર કશું છે ને, એક બાજુ જઈ અને શું કરે છે, ભગવાનનું નામ લે છે, ભગવાનનું પોતાનું મન જે છે એ કોને કરે છે, ભગવાનના અંદર સ્થિર કરે છે બરાબર. તો અહીંયા ગાડી ભગવાને આપણને ગઈકાલે આ વસ્તુ પણ શીખવાડી, આ બંને વસ્તુ કરી. તો હવે અર્જુનજીને કન્ફ્યુઝન થાય છે કે હવે મારે કરવાનું શું. એક બાજુ તો તમે કહો છો કે તારે શું કરવાનું છે, કર્મ કરવાનું છે, અને બીજી બાજુ કહે છે કે ભાઈ આના કરતા જ્ઞાન યોગ છે એ બી તો ઇમ્પોર્ટન્ટ છે. તો હું સંન્યાસી બની જાઉં કે પછી કર્મયોગ, આ યુદ્ધ કરું કે પછી ત્યાં શું કહેવાય જંગલમાં જઈને મારે સંન્યાસી બની જવું છે. તમે જ મને કહો મારે શું કરવું છે બરાબર ને. તો એના માટેનો જે જવાબ છે આજે આ કર્મયોગ એટલે કે 3જા અધ્યાયના અંદર ભગવાન આપણને કહે છે બરાબર. તો એનું થોડુંક સ્પષ્ટીકરણ છે. તો કર્મ અને કર્મયોગ એ બંનેમાં થોડો તફાવત છે. આજે આપણે કર્મના પ્રકાર પણ જોઈશું બરાબર. જ્યાં આગળ યોગ શબ્દ આવે છે બરાબર, યોજ ધાતુનો શબ્દ છે યોગ. યોગ એટલે જોડાવું બરાબર. જોડાવું એટલે કોની સાથે, તો એને આપણે ભગવાનની સાથેનું જોડાણ, એને કહીશું આપણે યોગ. તો આપણો જે કર્મ છે તો એ કર્મને આપણે ભગવાન સાથે કેવી રીતે જોડીશું એના વિશે આપણે આજે વાત કરીશું. તો આખા ભગવદ્ ગીતામાં ખાલી કર્મ નથી. લોકો શું સમજે છે ભગવદ્ ગીતા કર્મયોગ એટલે શું કે ભાઈ તારે તારું કર્મ કરતો જ આ ફળની શું કહેવાય ફળની આશા રાખવાની નથી હે ને. એટલે આપણે બધા જ લોકો અત્યાર સુધી જેટલા પણ, ઇવન હું પોતે પહેલા એવું જ સમજતા હતા કે આપણે સારા સારા કર્મ જ કરવાના છે બરાબર. એમાં આપણે તો ગુજરાતી લોકો સારા કર્મ કરવામાં ક્યાંય પીછે હટ તો કરીએ જ ના બરાબર ને. આપણે બધા પુણ્ય કર્મ કરવાના હોય, સારા કર્મ કરવાના હોય. કોઈ બે વ્યક્તિ આપણી સામે આવીને ખાલી બે આંસુ પાડી દે અને કે મને આવું આવું છે, આપણું દિલ તૈયારીમાં પીગળી જાય ને આપણે એને મદદ કરવા માટે તત્પર થઈ જાય. ભલે આપણી પાસે હોય કે ના, આપણે ગમે ત્યાંથી એને મદદ કરવા માટે તૈયાર થઈ જઈએ કે ના થઈએ બરાબર. તો આજે આપણને ભગવાન કહેશે કે કર્મ કયા કયા પ્રકારના છે અને ખરેખર શું એને આપણે ભગવાન સાથે જોડીએ છે. તો ભગવાન સાથે જે કર્મ આપણે નથી જોડતા એ તમામ કર્મ શું કરે છે, આપણને આ જીવનના અંદર ફરીથી ને ફરીથી જીવન ચક્રમાં લાવે છે બરાબર. એના વિશે ડિટેલમાં અત્યારે આપણે જોઈશું બરાબર. તો અધ્યાય 3 જે છે એને આપણે ટોટલ 5 ભાગમાં વિભાજિત કર્યા છે. પહેલા અર્જુનજીની મૂંઝવણ છે કે મારે ત્યાગ કરવો બરાબર, કે આ કર્મેન્દ્રિયોનો હું શું કે ત્યાગ કરું, એને કાબુમાં કરી દઉં, સંન્યાસી બની જાઉં, કે પછી તમે કહો છો એમ મારે યુદ્ધ કરવાનું, શું કરું હું, એ કન્ફ્યુઝન અહીંયા થાય છે. એના પછી ભગવાન કહે છે કે નિષ્કામ કર્મયોગ એ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે. કેમ છે એ પણ આજે આપણે જોઈશું. પછી જે કર્મકાંડથી કર્મયોગ તરફ આપણે કેવી રીતે જવાનું છે, અને એના પછી સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ બરાબર, કે નિષ્કામ કર્મયોગ એ પણ આપણે જોઈશું. અહીંયા આગળ જે ફોટો આપણને જોવાય છે કોણ છે બોલો, ઘણા બધાને ખબર છે. હરે કૃષ્ણ. કયો ફોટો છે, આ ફેમિલી કયું ઊભું છે? ફોર્ડ કંપનીના માલિક છે. અરે બોલ બરાબર, ફોર્ડ કંપનીના માલિક છે બરાબર, હેનરી ફોર્ડ. એના આલ્ફર્ડ ફોર્ડ હતા બરાબર ને. તો અહીં આગળ એ લોકો શું કરે છે, જ્યારે પ્રભુપાદની સાથે એમના જે પિતા જે છે બરાબર ને, જ્યારે મળે છે ત્યારે એને શું કહે છે, મતલબ એ એટલા બધા એટ્રેક્ટ થઈ જાય છે પ્રભુપાદની આ ફિલોસોફીથી. તો એ પણ આવું જ કહે છે શું કે મારે હવે આ બધું નથી કરવું. ફોર્ડ કંપની ખબર છે ને, 4-વ્હીલર બનાવે છે. તો એવું કે છે કે મારે હવે આ નથી કરવું, મારે ભક્તિના અંદર જોડાઈ જવું છે. ત્યારે પ્રભુપાદ એમને ચોખ્ખી ના પાડે છે બરાબર. શું કહે છે કે નહીં, તારે તારું કર્મ કરવાનું છે, પરંતુ એ કર્મ કર્યા પછી તને જે કઈ પણ ફળ પ્રાપ્ત કરે છે ને એને તારે ભગવાનમાં લગાડવાના છે. તો અત્યારે આપણે જોઈએ છે ને માયાપુર, જે વર્લ્ડનું સૌથી લાર્જેસ્ટ ટેમ્પલ જે આપણે કહીએ બરાબર ને, આપણા મોટે ગર્વની વાત છે. તો એના અંદર સૌથી મોટો જે સિંહ ફાળો જે હોય ને એ કોનો છે, ફોર્ડ કંપનીના માલિકનો છે બરાબર. એમને ત્યાં આગળ બધી જ વસ્તુ ત્યાં કરી છે. તો અત્યારે એમનું આપણું આખું ફેમિલી, ભલે ફોરેનર છે પરંતુ એમનું આખું ફેમિલી જોઈએ ને તો એટલા સાત્વિક અને એટલા ડિવોટી. આપણે પણ એટલી વસ્તુ તો ફોલો નહીં કરતા હોય બરાબર ને. તો એ અત્યારે કલયુગના અંદર, ઇવન આપણા પોતાના જમાનાના અંદર આપણે આવો એક દાખલો જોઈ શકીએ છીએ કે આપણે પોતાના કર્મને ભગવાનના અંદર કેવી રીતે લગાડીને એને આપણે કર્મયોગમાં ફેરવી શકીએ છીએ બરાબર. નિષ્કામ કર્મ આપણે કેવી રીતે કરી શકીએ. અને એના પછી છેલ્લે ભગવાન કહે છે કે આ વાસના ઉપર વિજય મેળવવો બરાબર, કેવી રીતે મેળવવો છે, અને આપણો સૌથી મોટો દુશ્મન હે ને. તો એના વિશે આપણે વાત કરીશું. તો ગઈકાલે આપણે 2.47 અંદર સૌથી બધાનો સારો એવો ફેવરેટ શ્લોક હે ને, બધાને આવડતો હોય, બધા પોતપોતાનો જે સોશિયલ મીડિયા હોય ને એ હેન્ડલના અંદર નીચે ટેગના અંદર પણ લખતા હોય, કર્મણ્ય વાધિકાર હસ્તે મા ફલેષુ કદાચન વાળો શ્લોક બરાબર. તો એના અંદર શું કે છે કે તારે તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ એના ફળ ઉપર તારો અધિકાર નથી. લોકો આને ઉલટું લઈ લે છે બરાબર, કે કર્મ કરવાનું છે પણ એના પછી આપણે ફળની ચિંતા કરવાની નથી. પછી ભલે ને આપણે ગમે તેટલા ખરાબ કામ કરીએ અને સવારે ભલે 5 વાગે 4 વાગે ઉઠવાનું હોય તો ભલે ને આપણે 12 વાગે ઊંઘીએ
હે ને, શું ખાવાનું છે શું નથી ખાવાનું, આપણે ક્યાં ફળની ચિંતા કરવી છે, ભગવાને જાતે કીધું છે ને, તો આપણે શું કામ ફળની ચિંતા કરીએ, એમ કરીને આપણે આ બધી વસ્તુ કરીએ છીએ. બરાબર. તો હવે એના માટે આ એવું નથી કે આપણે શું કહેવાય કર્મ નથી કરવાનું. બરાબર. તો એના એક સારા એવા સાદા સિમ્પલ એક ઉદાહરણથી આપણે સમજીએ કે કેવી રીતે આપણે કર્મ કરવાનું છે ને એના ફળની આશા કેવી રીતે નથી રાખવાની. બરાબર. કારણ કે ફળ કોણ આપે છે, ભગવાન આપે છે, આપણે માત્ર કર્મ કરી શકીએ છીએ. હા ને. તો અહીંયા આગળ એક ઝાડ છે, ઝાડ શેનું છે, કેરીનું છે. બરાબર. હવે અહીંયા આગળ બાજુમાં એક ખેડૂત પણ ઉભો છે. ખેડૂત બિચારો એટલો હોશે ને હોશે, શું કરે છે, બીજ વાવે છે, પોતાની જમીનના અંદર રોજ પાણી આપે છે અને મસ્ત એવું ઝાડ ઉગે છે અને કેરી પણ ખૂબ સારી એવી મીઠી એવી લાગે છે. બરાબર. તો ત્યારે અહીંયા ગાડી ભગવાન આવીને કે આ ફળ તો મારા છે. પેલો કે છે કે આ ચાલ, પેલો ખેડૂત કે છે કે આ તો મારા છે. તો ભગવાન કે છે ને કે કઈ રીતે તારા છે, એમ કે તું જે બીજ વાવ્યું તું એ બીજ શું તું એ બનાવ્યું હતું. તો પેલો વિચારમાં પડી જાય છે, ના ના ના, એ તો મેં જાતે તો નથી બનાવ્યું, ઘરમાં એવી કોઈ મારી પાસે કોઈ કેમિકલ એવા નથી કે હું એનાથી બનાવી શકું. બરાબર. તો બીજ તો મેં નથી બનાવ્યું. ઓકે ચાલ એ જવા દે. તો જે જમીન છે, પેલો ખેડૂત કે છે ઓકે ચાલ, મારી પાસે મારી જમીન તો છે ને, મેં તો મારી જમીનમાં નાખ્યું હતું. તો ભગવાન કે જમીન પણ તું એ તારી જાતે બનાવી હતી ઘરે? હે, એવું કોઈ તારી પાસે લેબોરેટરી છે કે જેના અંદર જમીન તું એ બનાવીને એના અંદર થાય? કે ના, જમીન પણ મારી નથી. તો પછી કે એના અંદર પાણી તો નાખ્યું હતું. ઓકે, તો એ પાણી શું તું એ બનાવ્યું હતું તારા ઘરે? કે ના, એ પણ મેં નથી બનાવ્યું. બરાબર. પછી કે છે કે ઉપરથી હવે ચાલો આ બધું થઈ ગયું, ઉપર સૂર્યપ્રકાશ વગર તો કોઈ વનસ્પતિ રહી ના શકે ને. તો સૂર્યપ્રકાશ તું એ જાતે લાવ્યો? તો કે ના, એ પણ નથી. તો આપણને ખબર છે કે અહીંયા ગાડી જમીન આપણી નથી, સીડ આપણું નથી, પાણી આપણું નથી, સૂર્યપ્રકાશ આપણું નથી. અહીંયા ગાડી આપણે માત્ર ને માત્ર શું કરીએ છીએ, એનું ખાલી ને ખાલી નિમિત્ત બનીએ છીએ કે ત્યાં આગળ ઉગાડ, આપણે ખાલી કર્મ કરી શકીએ છીએ. બરાબર. તો હવે આ બધી જ વસ્તુ આપણી નથી, તો વિચારો કે ફળ શું આપણા છે? નથી. બરાબર. અને ઇવન આ વ્યક્તિ જે છે એને આ જે કઈ પણ પ્રોસેસ છે કે કઈ રીતે સીડ વાવવાનું છે અને કઈ રીતે એને સિંચવાનું છે, શું એ બધું જ્ઞાન ક્યાંથી આવે છે? તો એ તો અલ્ટિમેટ બધું શેમાંથી આવે છે? વેદ પુરાણમાંથી આવે છે, જે ભગવાન પાસેથી જ આવે છે. બરાબર. તો એ પણ આપણી પોતાની જાતે માતા પેટમાંથી તો શીખીને નીકળ્યા નથી. બરાબર ને. તો અહીંયા ગાડી બધી જ વસ્તુ જો ભગવાનની હોય તો પછી આપણે ફળ ઉપર આપણો અધિકાર કેવી રીતે હોઈ શકે? બરાબર. તો આપણું કામ છે માત્ર ને માત્ર કર્મ કરવાનું. ફળ આપવા કે ન આપવા કે કેવા આપવા, એ બધું કોની પાસે રહેલું છે? એ ભગવાન પાસે રહેલું છે. બરાબર. તો અહીંયા ગાડી હવે 3જા અધ્યાયના પહેલા શ્લોકના અંદર અર્જુનજીને મૂંઝવણ થાય છે. શું કહે છે કે હે કેશવ, હે જનાર્દન, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? કીધું ને, બીજા અધ્યાયના અંદર પહેલા તો બધા 5 કારણો હતા, એના જવાબ આપી દીધા અને કીધું તારે યુદ્ધ કરવાનું છે. અને પછી શું કહી દીધું કે ભાઈ આ તારે આ શું કઈ ઇન્દ્રિયો છે એને ચિંતન કરે અને ક્રોધ થાય, પુનઃ કૂપમાં પાછો આવે છે. તો ભાઈ હવે આના માટે મારે શું, તમે કહો છો કે આવું બુદ્ધિ યોગ વધારે છે, તો મારે આમાંથી શ્રેષ્ઠ શું, મારે શું કરવું? સંન્યાસી બની જાઉં કે પછી હું કર્મ કરું, યુદ્ધ કરું, શું કરું? તો તમે મને એક પ્રશ્નનો મતલબ કે મારા આ જે મૂંઝવણ છે, તો તમે કોઈ એક જવાબ આપો છો ને, એ મને નથી પસંદ. બરાબર. તમે મને એક જ જવાબ આપો. શું કે છે કે આપણે આ દ્વિવર્થી ઉપદેશથી મારી મતિ કેવી છે, મૂંઝાઈ ગઈ છે, કન્ફ્યુઝ થઈ ગયો છે. તેથી કૃપા કરીને નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારા માટે સૌથી હિતાવહ શું છે? બરાબર. એકમ વદા, એક રસ્તો બતાવો, 2 રસ્તા મને ના કહેશો, હું તો ત્યાંય ગૂંચવાયેલો છું. બરાબર ને. તો અહીંયા આગળ શું કે છે કે હું શું સંન્યાસી બની જાઉં, ઉપર દેખાય છે એવી રીતે, કે પછી નીચે જે હનુમાનજી છે, બરાબર, હનુમાનજીએ શું કર્યું હતું? ભગવાન માટે કર્મ કર્યું હતું. બરાબર. એમની ઇન્દ્રિયો છે, હે ને, ગુસ્સો આવે છે, તો એ ગુસ્સો કોના અંદર લગાડ્યો હતો? ભગવાને હનુમાનજીએ ભગવાનના કાર્યના અંદર લગાડ્યો હતો. બરાબર. તો એ શું થઈ ગયું? કર્મયોગ થઈ ગયો. એ ભગવાન માટેનું કામ થઈ ગયું. તો એને અહીંયા ગાડી ભગવાન શ્રેષ્ઠ જણાવશે. કેવી રીતે? તો પ્રત્યેક વ્યક્તિ કે તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ તો કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. બરાબર. અહીંયા ગાડી આપણને ચોખવટ આપે છે કે આપણે જો એવી ઈચ્છા થાય કે આજકાલ મને ભગવાનના અંદર થોડો વધારે ઇન્ટરેસ્ટ લાગવા લાગ્યો છે, ઘરવાળા માનતા નથી, મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, અને હવે તો મારે ખાલી ભગવાનનું જ કામ કરવું છે, આ બધું જ એક બાજુ છોડીને મારે તો હિમાલયમાં જઈ અને ખાલી શું કરવું છે? ત્યાં આગળ સંન્યાસી બની જવું છે, તપ કરવું છે. બરાબર. અત્યારે આપણો મહાકુંભ ચાલે છે, કેટલા બધા અખાડાવાળા અને બધા સાધુઓ આવે છે ને, એમને જોઈને ક્યારેક અમુક લોકો તો એવા બધા પ્રેરિત થઈ જાય છે કે ના, આપણે પણ આવું કંઈક કરવું છે. બરાબર. આ બધી વસ્તુ મોહ જંજાળને છોડીને આપણે સંન્યાસી બની જવું. તો ભગવાન અહીંયા આગળ શું ચોખવટ પાડે છે? એવું કે છે કે કોઈ પણ વ્યક્તિ
વ્યક્તિ જે છે ને એને ભૌતિક પ્રકૃતિ દ્વારા મળેલા ગુણો દ્વારા આગળ આપણે આવશે, બરાબર. ભૌતિક પ્રકૃતિ દ્વારા કયા 3 ગુણો મળે છે? તો સત્વગુણ, રજોગુણ અને તામોગુણ. તો એ ગુણ પ્રમાણે આપણે વિવશ થઈને કર્મ કરવું જ પડે છે, બરાબર. એના પાછળ કોઈ છૂટકો જ નથી. આપણે અહીંયા ગાડી આ ભૌતિક પ્રકૃતિના અંડરમાં આવ્યા છે તો એ આપણને જે રીતે નચાવે છે એ રીતે આપણે નાચવું જ પડશે. એના સિવાય બીજો કોઈ ઓપ્શન આપણી પાસે છે જ નથી. તમે નહીં કરી શકો, એનાથી ઉપર તમે નહીં જઈ શકો. હા, એનો રસ્તો છે જે ભગવાન આપણને આગળ બતાવે છે, બરાબર. તો અહીંયા ગાડી કે છે કે ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. શું આપણે શ્વાસ લીધા વગર રહી શકીએ છીએ? તો શ્વાસ લેવું એ પણ શું છે? એક કર્મ છે, બરાબર. તો ઘણા બધાને એવું હોય કે હા હું તો ભાઈ રહી લઉં, મને કોઈ એક બાજુ કોઈ રસ્તા કોઈ ખૂણામાં મને બેસવા કે, બરાબર, તો હું કર્મ કર્યા વિના રહી જાઉં. હિમાલયમાં જવા કે તો હું જઈ આવું. પણ શું એ શ્વાસ લીધા વગર રહી શકે છે? નથી રહી શકતા, બરાબર ને. તો એ પણ એક શું છે? એક કર્મ છે. તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયો વિષયોનું શું કરે છે? ચિંતન કરે છે, તે શું કરે છે? પોતાને છેતરે છે અને તેને ઢોંગી કહેવાય છે. તો આ બાબાજી છે, એમને આપણે જોતા આપણને આંખે ઉડે ને એવી એક વસ્તુ આપણને જોવાય, બરાબર. કે એમને શું પહેરી લીધું છે? ઓરેન્જ કલરના ભગવા તો પહેરી લીધા છે, હે ને. પછી હાથમાં કમંડળ છે. જોઈને તો એવું લાગે છે કે કેવા સાધુ પુરુષ છે, સન્યાસી છે, ઘર બાર બધું છોડી દીધું છે, કશું છે નહીં. પરંતુ શું છે હાથમાં? બોલો તો શું જોવાય છે આપણને બીજું કે જે આમને શોભતું નથી? સિગારેટ છે, મોબાઈલ છે, સિગરેટ સિગરેટ છે, બરાબર. હાથમાં કડો છે, હા, ગળામાં માળા. મોબાઈલ પણ છે ને. તમારા બધાના જવાબ સાચા છે, ધન્યવાદ, બરાબર. તો એના અંદર હાથમાં શું છે? સિગરેટ છે, હે ને. તો હવે મોબાઈલ છે, ચાલો આપણે વિચારીએ કે એમને કંઈક પ્રચાર કરવા માટે કે આ જગ્યાએ કંઈક ભગવાનનું ચાલે છે, તેમને કોઈકને ફોન કરીને કહી દીધું ચાલો તમે આવી જાઓ, બરાબર. તો એના માટે આપણે ચાલો વ્યાજબી છે કે આપણે વિચારી લઈએ, એના માટે વાપરતા હશે ભગવાનના કામ માટે. પરંતુ સિગરેટ ક્યાં ભગવાનના કામમાં આવે છે, બરાબર. તો જોઈને તો આપણને એવું લાગે કે આ ભાઈ સાધુ છે, સન્યાસી છે, પરંતુ એની જે ઇન્દ્રિય જે વિષયો જે છે એનું એ અહીંયા ગાડી એ છોડી શકતા નથી, બરાબર ને. તો અહીંયા ગાડી એવી જ રીતે છે કે જે લોકો ખાલી વિચારે કે ના ભાઈ ઘર બાર છોડો અને ચલો હરિદ્વાર એવું વિચારી લે, પરંતુ ત્યાં જઈને તો ઘરવાળાની યાદ આવતી હોય, ત્યાં કોઈક બીજા લોકોને જોવે ફરવા આવતા હોય તો એને પોતાને પાછી કઈક ઈચ્છાઓ થઈ જતી હોય, બરાબર ને. તો એ બધી જેટલી પણ આપણી આ ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયોને ત્યાં કંટ્રોલ કરી શકતા નથી, પરંતુ બતાવે એવું કે ના અમે તો સાધુ છે, બરાબર. તો આ લોકો કેવા છે? ઢોંગી છે, અને જે પોતાને જ છેતરી રહ્યા છે, બરાબર. તો શું કરે છે? બહારી આવરણથી, બરાબર, બહારથી બધું કંટ્રોલ કરવાની શું કરે છે? ટ્રાય કરે છે કે ના બધું છોડી દે છે, આમ તેમ છે, પરંતુ અંદર તો કહેવાય ને આપણે કે મહિના ગુણ મહાદેવ જાણે, બરાબર ને. તો એવી જ રીતે અહીંયા ગાડી છે, અંદર એટલા વિષયોનું ચિંતન તો ચાલતું જ હોય છે. તો આવા લોકો કેવા છે? ઢોંગી છે, બરાબર. તો એક ઉદાહરણથી આપણે શીખીશું કેવી રીતે. ઉદાહરણ એટલે ભાગવતમના અંદર ભરત મહારાજની એક કથા છે, બરાબર. તો ભરત મહારાજ એ શું કહે જેના ઉપરથી આપણું આ ભારતનું નામ પડ્યું, હે ને. તો ભરત મહારાજ પાસે ખૂબ સારું એવું રાજ્ય અને ખૂબ સુખી સંપન્ન અને જ્ઞાની, ભગવાનના અંદર પણ માનવા વાળા. હવે 50 વર્ષ થયા ને, બરાબર. એટલે આપણે કેવું વાનપ્રસ્થ લઈ લઈએ, તો એમને શું કર્યું? ત્યાં આગળ સંન્યાસ લઈ લીધો, મતલબ ત્યાં આગળ ઘર બાર બધું છોડીને જતા રહ્યા, બરાબર ને. તો ત્યાં આગળ જઈ અને શું કે હવે મારે તો મારું મન જે છે મારે ભગવાનના અંદર જ લગાડવું છે, બરાબર. તો શું કરે છે? ત્યાં આગળ ગંડકી નદીના કિનારે જઈને રોજ ભગવાન માટેના કાર્યો કરે છે, યજ્ઞ કરે છે, હવન કરે છે, બધું કરે છે, બરાબર. પરંતુ એક દિવસ એવું થાય છે કે ત્યાં એ ભગવાનના અંદર કંઈક કામમાં હોય છે અને ત્યાંથી શું કહેવાય, જે નદી હોય છે, નદી તરફથી એક સિંહનો અવાજ આવે છે, બરાબર. ત્રાડ સંભળાય છે. તો એ બાજુ જોવા જાય છે તો જોવે છે એક હરણ હતી, બરાબર. અને હરણ જે છે એની પાછળ સિંહ પડ્યું હતું. હવે સિંહ પાછળ પડ્યું હતું તો એ હરણ એટલું ડરી ગયું ને કે નદીને ઓળંગી ગયું. નદી ઓળંગી ગયું ને તો હવે થયું એવું કે જે હરણ હતી ને કેવી હતી? ગર્ભવતી હતી. તો એ કૂદી ગઈ ને એના શોકમાં એને એ વખતે પ્રસવ પીડા ચાલુ થઈ અને એને બાળકને જન્મ આપી દીધો. તો હવે એ બાળકને જન્મ આપ્યો ને તો એ બાળક છે ને તરતું તણાતું હતું, નદીમાં જતું હતું, બરાબર. તો આ વસ્તુ જે છે ભરત મહારાજ જોઈ શક્યા નહીં. બોલો ભરત મહારાજ કેમ ના જોઈ શક્યા? કારણ કે રાજા હતા, બરાબર. એમનો ક્ષત્રિય જે વ્યક્તિ છે, બરાબર, ભક્ત હોય, એ લોકો શું કરે છે કે કોઈ પણ વ્યક્તિનું દુઃખ જોઈ શકતા નથી. કોઈ પણ વ્યક્તિઓને શું આપે છે? એ લોકો સહારો આપે છે. રાજાનું આ જ કર્તવ્ય છે ને, એ લોકો કરે છે કે ભાઈ મારે અમને આ સહારો આપવાનો છે, આ, બરાબર. તો એ પોતાને શું કરે છે? એમને દયા આવે છે ને ત્યાંથી એને લઈ આવે છે અને હરણને શું કરે છે? રોજ મોટું કરે છે. તો હવે જેટલો સમય ભગવાનના કાર્ય માટે આપતા હતા એના કરતા થોડો સમય એમનો શેમાં ગયો? હરણના અંદર ગયો, બરાબર. હરણ ખાય છે કે શું કરે છે આ તે બધું એનું ધ્યાન રાખવા લાગ્યા. તો હવે શું થયું? એક દિવસ હરણ આવી રીતે મોટું થયું અને હરણનું ઝુંડ આવ્યું, એના અંદર એ હરણ તો ચાલ્યું ગયું,
બરાબર. તો હવે ભરત મહારાજ જે છે એ ત્યાં આગળ શું કહે જોવા લાગ્યા કે ક્યાં ગયું હરણ મારું, ક્યાં ગયું, બરાબર ને. તો બધે શોધવા લાગ્યા, પરંતુ એ હરણ એમને ક્યાંય મળ્યું નહીં. અને ત્યાં આગળથી એક મોટી શિલા હતી, ત્યાંથી ઠોકર વાગીને નીચે પડી ગયા, બરાબર. અને ત્યાંથી પછી શું થયું, એમના ત્યાં આગળ પ્રાણ છૂટે છે, બરાબર. અને પ્રાણ છૂટે છે ત્યારે પણ છેલ્લે એમના શું હતું, એમનું ચિંતન શેનું હતું કે મારું હરણ, બરાબર, એ કેવું હશે છેલ્લે એમને, બરાબર. એટલે પછી એમનો જે નેક્સ્ટ બર્થ જે છે શેમાં થાય છે, હરણના અંદર થાય છે. તો નેક્સ્ટ જન્મ એમનો હરણમાં થાય છે. જ્યારે હરણમાં થાય છે ત્યારે શું કરે, જંગલના અંદર રહે છે ને એક દાવા જે નળ હોય છે, દાવા નળના અંદર એને શું કહેવાય મૃત્યુ પામે છે. પરંતુ એક પોઝિટિવ વસ્તુ એ હતી કે એમને આગળ જે જન્મના અંદર ભક્તિ કરી હતી ને, એટલા માટે એમને યાદ હતું કે હું આગલા જન્મમાં અંદર શું હતું, આવી રીતે ભરત હતો અને આવી રીતે મારું મૃત્યુ થયું હતું અને આવી રીતે આ થયું છે, બરાબર. પછી નેક્સ્ટ બર્થ એમને શેમાં પ્રાપ્ત થાય છે, બીજો મનુષ્ય યોનિમાં પ્રાપ્ત થાય છે. મનુષ્ય યોનિના અંદર જ્યારે પ્રાપ્ત થાય છે ને, તો કોઈક સારા એવા બ્રાહ્મણ કુટુંબના અંદર થાય છે. અને ત્યાં આગાડી એ વખતે એમને આગળના બંને જન્મનું યાદ હતું, બરાબર ને. તો હવે અહીંયા ગાડી એ વિચારે છે કે હવે તો મારે કોઈ પણ કર્મના બંધનમાં બંધાવવું નથી. એટલે શું કરે છે, જન્મતાની સાથે જ બોલવા ચાલવાનું બધું બંધ, બરાબર. નહીં બોલવું કે નહીં સાંભળવું, એટલે બોલે જ ના. એટલે બધા એ લોકોનું શું નામ પાડ્યું, જડ ભરત, કે આ તો જડ છે. અને કંઈ પણ કહો એ ખાલી તમે કહો ને એટલું કર્યા કરે, સામે કશું બોલે નહીં, કશું જ નહીં, બરાબર ને. તો એવી જ રીતે એક દિવસ એ ખેતરના અંદર પોતાનું કામ કરતા હતા અને ત્યાંથી મહાકાળી માતાના જે ભક્તો આવે, બરાબર ને, એમને બલિ આપવાની હતી કોઈ મનુષ્યની. તો એ ત્યાં આગળ આવ્યા એમ જોયા તો કોઈ આ જડ ભરત ત્યાં આગળ રહેતા, બરાબર, એકલા હતા. તો એમને પકડીને લઈ ગયા અને ત્યાં આગળ જેવી બલિ આપવાની તૈયારી કરતા હતા ને, એવા ત્યાં તો મહાકાળી માતા પ્રકટ થયા, બરાબર. અને પ્રકટ થયા એટલે એમના જેટલા પણ અનુયાયીઓ હતા, એમના ભક્તો હતા, એમને ધડ અલગ કરી દીધા ગળથી અને એમ મારી દીધા. કેમ એવું કર્યું, કારણ કે જળ ભરત જે છે એ ભગવાનના ભક્ત હતા, બરાબર ને. તો જ્યારે શક્તિ જે છે એ પણ જ્યારે ભગવાનના ભક્ત હોય છે ને, એની અવહેલના જ્યારે એમના પોતાના ભક્ત કરે છે ને, તો એમને પણ એ છોડતા નથી, બરાબર ને. તો હવે પછી જળ ભરત પાછા જાય છે અને એક દિવસ એવી રીતે ત્યાં આગળ કામ કરતા હોય છે અને ત્યાંથી રાજા રાહુગણની સવારી જતી હોય. તો રાહુગણની સવારી જતી હોય ને, તો કેવું પહેલાના જમાનામાં તો ડોલી હતી ને, ડોલી જેવું હોય, તો 4 વ્યક્તિઓ જોઈએ તો એમાં એક વ્યક્તિ ખૂટતા હતા. તો હવે ત્યાંથી આ જળ ભરત ત્યાં આગળ હતા, તો કે ચાલો ભાઈ અમને બોલાયેલો તો આપણને થોડી હેલ્પ કરી દેશે, એમ ના તો પાડવાના નથી. તો એ જે અહીંયા ગાડી આવે છે અને એક બાજુનો ખંભા માટે ઉચકવા કરે છે, બરાબર. હવે જળ ભરત તો કેવા હતા, સેજ પણ જીવ હત્યા ના કરે, કઈ પણ નહીં. તો જેટલા પણ શું કહેવાય પગમાં કીડી મકોડા આવે ને, જેવું આવે ને એવું ઠેકડો મારે. તો હવે આપણને ખબર કે પાછળ 3 જણા પકડેલા, એક જણ ઠેકડો મારે એટલે પેલી જે સવારી છે તો ઊંચી નીચી થાય. તો 2-3 વાર આવું થયું ત્યારે તો રાજાએ કઈ કીધું નહીં, પણ પછી તો એમને ગુસ્સો આવ્યો ને એમ કે હવે ઉતારો મને નીચે. એમ નીચે ઉતારે છે અને પછી કે છે કે ભાઈ આવું કેમ થયું એમ. ત્યારે જે ભરત મહારાજ જે છે, બરાબર, ત્યારે એમને જ્ઞાન આપે છે કે અત્યારે તમે જે રાજા છો ને, એ તમે તો કઈ જ નથી, પરંતુ હું જે આ તમે જ્યાં રહો છો જે રાજ્યના અંદર, એ બધું જ મારું હતું. અને મતલબ એમને આગળના બધા જ જેમના જન્મ હતા, 2 જન્મ, એ બધું જ એમને યાદ હતું અને બધી જ એમને શું કરી, એમને ત્યાં આગળ જ્ઞાન આપ્યું, બરાબર. અને એના પછી જે રાહુગણ જે છે એ પણ એમને શું કરે છે, નમસ્કાર કરે છે, બરાબર. તો એવી જ રીતે આપણે જ્યારે શું કહેવાય પોતાની કર્મેન્દ્રિયોને આપણે કંટ્રોલ કરી શકતા નથી અને છેલ્લે આપણે જેનું ચિંતન કરીએ છીએ એમાં ને એમાં જ આપણું શું થાય છે, જન્મ થયા કરે છે, બરાબર. તો હવે જે ખરેખર શું કરવું જોઈએ આપણે, તો ભગવાન કહે છે કે પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરે છે, એનો આરંભ કરે, તો તે ઘણો ચડિયાતો છે, બરાબર. તો કર્મ તો કરવાનો છે, પરંતુ આપણે શું કરવાનું છે, એક કર્મના અંદર આપણે કોને, ભગવાનના માટે કર્મ કરવાનું છે, બરાબર. આપણે એને કંટ્રોલ નથી કરવાનું, પરંતુ એને શેમાં લગાડવાના છે, ભગવાનના અંદર લગાડવાના છે. તો આપણે જોઈએ કે જગન્નાથપુરીના અંદર દર વર્ષે રથયાત્રા નીકળે છે, તો ત્યાંના જે રાજા છે એ રાજા પોતે ત્યાં આગળ શું કરે છે, ઝાડુ મારવા જાય છે, બરાબર ને. અત્યારના લોકો ખાલી એવું મતલબ કે એક આ રિવાજ હોય ને એવી રીતે હે ને, મોટા મોટા સેલિબ્રિટી ને પોલિટિશિયન ને આપણા ત્યાં પણ રથયાત્રા થાય તો ઝાડુ મારવા આવે જ, પરંતુ એમને એટલો માન સન્માન પણ જોઈએ ને, ઝાડુ ખાલી નામનું મારે છે, પણ એકચ્યુઅલમાં એવું નથી, હે ને. ખરેખર ભગવાનની સેવા કરે છે ત્યાં આગળ, હે ને. તો આપણે જે કાંઈ પણ છે એ કર્મેન્દ્રિયોને આપણે શું કરવાનું છે, ભગવાન માટે એટલે કે ભગવાન સાથે જે જોડે છે, કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મનો આપણે આરંભ કરવો જોઈએ. તો એ જે પેલો સંન્યાસી જે છે ને, જે બધું છોડીને જતો રહ્યો, એના કરતા પણ ચડિયાતો છે, એવું કોણ કે છે, ભગવાન કૃષ્ણ જાતે કે છે, બરાબર. તો શું કે છે ભગવાન કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું એ વધારે સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. તો આપણને એવો વિચાર આવે કે આ બધું છોડીને ચાલો ને આપણે તો જતા રહીએ, બરાબર. આ બધી મોહની જંજાળ છે, આપણે કઈ
કરવું નથી. પરંતુ ભગવાન કહે છે કે આપણું જે નિયત કર્તવ્ય કર્મ છે ને એ તો આપણે કરવું જ જોઈએ. બરાબર, નિયત કર્તવ્ય કર્મ શું છે આપણું? તો આપણને જે કામ મળેલા છે, બરાબર, આપણે આગળ જોઈશું. આપણા જે 3 ભૌતિક પ્રકૃતિ છે એના દ્વારા આપણને જે કાંઈ પણ ગુણ મળે છે એ પ્રમાણે આપણે શું કહેવાય, આપણા જે ખબર આપણે ગઈકાલે વર્ણ જોયા, આશ્રમ જોયા, બરાબર ને? તો એ પ્રમાણે ક્ષત્રિય અને ક્ષત્રિયનું, બ્રાહ્મણે બ્રાહ્મણનું, વૈશ્ય એ શૂદ્ર એ પોતાના જે કામ છે એ નિયત કર્તવ્ય કર્મ છે એ આપણે કરવા જોઈએ. કારણ કે એ ન કરવા કરતા પણ કર્મ કરવું એ વધારે સારું છે. બરાબર, તો એ ના કરવાથી આપણે શું કરીએ છીએ, આપણા આ જીવનનો જે નિર્વાહ છે એ પણ આપણે પૂરો કરી શકતા નથી. બરાબર, તો આપણે જોઈએ કે 3 ટાઈપના જે કર્મ છે, આમ તો 4 ટાઈપના છે, વિકર્મ પણ છે, બરાબર, એ આપણે જોઈશું. તો અત્યારે કેવું છે, કર્મ, નિષ્કર્મ એટલે કે સકામ કર્મ. બરાબર, સકામ કર્મ એટલે કે આ કર્મ, અહીંયા આગળ એની ડેફિનેશન આપી છે. શું કે ભૌતિક પ્લેટફોર્મ ઉપર જે સારું કામ કે જે સારી પ્રતિક્રિયા આપે છે. બરાબર, કે આપણે કંઈ પણ કર્મ કરીએ તો શેના માટે કરીએ છીએ કે આ મારું સારું થઈ જાય. આપણે કોઈ પુણ્ય કર્મ કરીએ, બરાબર ને, આપણે કોઈકને દાન કરવું હોય તો એના પાછળ આપણી આશા શું હોય કે આને આ કરવાથી મને આ થશે. બરાબર ને? તો એવી જે આશા છે એ શું છે, સકામ કર્મ છે. બરાબર, તો એ શું છે, એના પાછળ આપણે કંઈક મેળવવાની ઈચ્છા છે. એના પછી છે નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ એટલે શું કે જે નિસ્વાર્થ કે ઈચ્છાહીન ક્રિયા કે ક્રિયાના ફળ સાથે જોડાયેલા નથી. એના અંદર શું છે, કોઈ પણ ઈચ્છા નથી. જે કાંઈ પણ કરું છું એના માટે મને પાછળ કોઈ પણ ઈચ્છા નથી. બરાબર, પછી છે અકર્મ. અકર્મ એટલે કે ભક્તિ પ્રવૃત્તિ કે જેના માટે કોઈ પ્રતિક્રિયા નથી. આ પણ નિષ્કામ કર્મ અને અકર્મ બંને વચ્ચે થોડોક ભેદ છે. બરાબર, નિષ્કામ કર્મ કે એના અંદર આપણને બીજું કાંઈ છે નથી. બરાબર, આપણે એ કર્મ ખાલી કરીએ છીએ કે ના મારી જવાબદારી છે ને મારે આ કર્મ કરવાના છે, એટલે શું છે, નિષ્કામ કર્મ છે. એના પાછળ આપણને કોઈ કશું મેળવવાની આશા નથી. પરંતુ અકર્મ એવું છે કે જેને આપણે ભગવાન માટે કરીએ છીએ, ભગવાનને સેન્ટરમાં રાખીને કરીએ છીએ. બરાબર, આગળ આવશે કે આ કયા એના ઉદાહરણ છે, ભોગ લગાવવો, માળા કરવી, આ તે બધું. બરાબર ને? તો આપણને થાય કે આપણે તો કર્મ કરીએ છીએ, સારા કર્મ કરીએ છીએ, આ બધું કરીએ છીએ, તો અમારા લાઈફમાં દુઃખ કેમ છે? આપણને થાય ને કે આટલા અમે તો સારા કર્મ કરીએ છીએ તો અમારી લાઈફ આટલી સ્ટ્રગલ વાળી કેમ છે? અને અમારા બાજુવાળા કે સામેવાળા કે ફલાણા કે ઢીમકાણા વ્યક્તિઓ છે એ લોકો તો કેટલા ખરાબ કર્મો કરે છે તો પણ એ લોકોની લાઈફ આટલી સ્મૂધ કેમ છે? બરાબર ને? તો એ ગાડી ઉદાહરણથી આપણે જોઈએ, જે બાંબુ ટ્રી છે, બરાબર ને, વાંસનું ઝાડ, એને આપણું એનું બીજ આપણે જ્યારે વાવીએ ને તો એને અંકુરણ થતા એને કેટલા વર્ષ લાગે છે? 5 વર્ષ લાગે છે, ખાલી અંકુરણ થતા, બીજમાંથી અંકુરણ થતા. બરાબર ને? તો હવે જ્યારે 5 વર્ષ પછી જ્યારે એનું અંકુરણ થઈ જાય છે ને એના પછી તો એ 6 મહિનાના અંદર તો 20 ફૂટ, બરાબર, 15 ફૂટ જેટલું લાંબુ થઈ જાય છે. તો આ જે 5 વર્ષ સુધી એના અંદર જે રહેવું પડ્યું, બરાબર, એ કેવા હતા? એના પ્રારબ્ધના ફળ હતો. બરાબર, કે એના જે શું કહેવાય, ભલે અત્યારે એને રોજ પાણી ને આ બધું આપતા હતા પરંતુ એ દેખાતું નહોતું. કેમ? કારણ કે આગળના એના જે ખરાબ કર્યો છે, બરાબર ને, કે જે આગળના એ બધાનું અત્યારે એને ફળ ભોગવી રહ્યા હતા. બરાબર, પરંતુ જેવું અંકુરણ થાય છે, જેવું તો અત્યારે આપણને લાગે કે કોઈ ખરાબ વ્યક્તિઓ જે છે એ લોકોને કેમ સારું થાય છે, અત્યારે એ લોકોની લાઈફ કેમ એટલી સારી છે, એમની સાથે કેમ સારું થાય છે? કેમ? કારણ કે એના આગળના જન્મના હતા એ કેવા હશે, એના સારા એવા કાર્યો હશે, એનું ફળ અત્યારે એ ભોગવી રહ્યા છે. આપણે ભલે અત્યારે કર્મ સારા કરી રહ્યા છે ને આપણી લાઈફમાં કોઈ પ્રોબ્લેમ છે, દેટ મીન્સ કે આપણે આપણા ક્યાંક તો પાછલા જન્મમાં કે આપણા ક્યાંક એવા કર્મ હશે જે ખરાબ કર્મ છે એનું ફળ અત્યારે ભોગવી રહ્યા છે. બરાબર, તો એ જે ચોપડો જે બેલેન્સ જે છે શું થાય છે, અહીંયા ગાડી એનું જ આપણને પરિણામ મળી છે. બરાબર, તો એવી જ રીતે અંકુરણ, એના પછી આખા બધા એના જે ખરાબ કર્મો જ્યારે પૂરા થઈ જાય છે એના પછી સારા કર્મોનું શું થાય છે, અંકુરણ થાય છે અને એમાંથી પણ શું થાય છે, વૃક્ષનું ઉત્પાદન થાય છે. બરાબર, તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે આપણે કર્મ કેવી રીતે અને કેવા કરવા જોઈએ? તો વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કૌંતેય, તું તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર, તે રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. બરાબર, તો અહીંયા ગાડી આપણે જોઈએ છીએ કે કર્મ જે છે એ પણ આપણને બંધનથી બાંધે છે. આપણે જેમ જેમ આગળ આવશું 13મા અધ્યાયથી પણ આગળ જ્યારે જ્ઞાન યોગના અંદર આપણે જઈશું તો એના અંદર આપણને આ 3 કર્મને ડિટેલ 3 જે ગુણ છે એ 3 ગુણ પ્રમાણે આપણા જે 3 કર્મો છે આપણને કઈ રીતે બાંધે છે એનું આપણે ડિટેલમાં જોઈશું. બરાબર, અત્યારે આપણે જોઈએ કે આ 3 જે કર્મો જે છે, બરાબર, જે આપણા ભૌતિક પ્રકૃતિ દ્વારા આપણને મળેલા ગુણો છે અને એ પ્રમાણે આપણે જે કર્મ કરીએ છીએ એ બધા જ કર્મ આપણને શું કરે છે, અહીંયા બંધનમાં બાંધે છે. બંધનમાં બાંધે છે એટલે આપણે ફરીથી ને ફરીથી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિ એના ચક્રમાં આપણે ફરીથી ને ફરીથી ફસાઈશું. તો શું કરવાનું છે? આપણે અકર્મ કરવાનું છે, નિષ્કામ કર્મ અને અકર્મ શું કરવાનું છે? ભગવાન
ભગવાન માટે એટલે કોણ વિષ્ણુ પ્રીત્યર્થે આપણે કામ કરવાનું છે. જો આપણે એ નહીં કરીશું તો શું કરીશું આપણે આજ અહીંયા આગળ આપણે આસક્ત થતા રહીશું. આપણે જે કાંઈ પણ કામ કરીએ છીએ એનાથી શું થઈશું આસક્ત થઈશું. એટલે કે હું આટલું કમાઉં છું તો એના જે કાંઈ પણ સેલરી આવે છે કે હું બિઝનેસ કરું છું એનાથી મારી જે કાંઈ પણ ઇન્કમ છે એનાથી હું સૌ થાઉં છું આસક્તિ થાય છે મને, બરાબર, કે મારા પરિવાર વાળા છે, મારા ઘરવાળા છે, મને એ લોકોથી શું થાય છે આસક્તિ થાય છે. એટલે જ્યારે છેલ્લે ને છેલ્લે આપણે કર્મ પણ કોના માટે કરીશું એના માટે કરીશું. વધારે ને વધારે થઈ જાય એના માટે આપણે એ બધા કર્મ કરતા હોય છે, બરાબર ને. તો આ શું છે આપણને આસક્તિ પેદા કરે છે. તો અહીંયા કહે છે કે આપણે અનાસક્ત થઈને, બરાબર, એની સાથે કોઈ આસક્તિ નથી રાખવાની. અને શું થાય છે જ્યારે આપણે અનાસક્ત થઈને કર્મ કરીશું ત્યારે જે આપણને આ બંધનમાંથી મુક્ત કરે છે, બરાબર. કોના માટે અનાસક્ત થઈને એટલે કે આપણે ભગવાન માટે કરીને, બરાબર. તો કળિયુગના અંદર કેવી રીતે આપણે યજ્ઞ કરી શકીએ કે બલિદાન કેવી રીતે કરવું, બરાબર. તો આપણા 4 યુગ આપણને ખબર છે, બરાબર. સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ, બરાબર ને. તો સત્યયુગના અંદર લોકોનું આયુષ્ય કેવું હતું, લાખની વર્ષનું હતું. એટલે એ લોકો શું કરતા હતા વર્ષો, હે ને, કે 1000 વર્ષો સુધી, 10,000 50,000 વર્ષો સુધી શું કરતા હતા એ લોકો પોતે તપ કરી શકતા હતા. અને એ પ્રમાણે ભગવાન ત્યાં આગળ પ્રકટ થતા એમની તપશ્ચર્યા જોઈને, હે ને. પછી ત્રેતા યુગના અંદર શું થયું કે ત્યાં આગળ ભગવાન યજ્ઞ દ્વારા, બરાબર ને, આપણને ખબર છે રામજી છે, ભગવાન રામ છે, બરાબર. તો એ વખતે અશ્વમેઘ યજ્ઞ ને બધા યજ્ઞ એ લોકો કરતા હતા, હે ને. તો એ વખતે ત્રેતા યુગનો યુગ ધર્મ હતો. પણ એ યજ્ઞ કરવા માટે પણ શું જોઈએ, શુદ્ધ ઘી જોઈએ, શુદ્ધ જમીન જોઈએ. આ બધી જ વસ્તુ એ વખતે થતી હતી. અત્યારે આપણને કઈ પણ વસ્તુ શુદ્ધ મળતી નથી, બરાબર. પછી દ્વાપર યુગના અંદર શું આવ્યું કે વિગ્રહ પૂજાયા, બરાબર. જેમ આપણને શ્રી કૃષ્ણ છે એ દ્વાપર યુગના છે, હે ને, ભગવાન. તો આપણે જોઈએ કે એના અંદર લોકો વિગ્રહ પૂજા, તો વિગ્રહ પૂજાના પણ ઘણા બધા નિયમો છે, બરાબર. જે લોકો બ્રાહ્મણ દીક્ષિત હોય એ લોકોને ખબર હોય કે એક પૂજા કરવા માટે દિવસમાં કેટલી વાર સ્નાન કરવું પડે, બરાબર. ઓછામાં ઓછા શું કહે 15 થી 20 વખત એવું ઘણા બધા મંદિરોના અલગ અલગ એવા ઘણા બધા નિયમો હોય છે, ને વિગ્રહ પૂજા કરવા માટેના. આપણે તો ઘરે ખાલી, હે ને, એક દિવસમાં 1 કે 2 વાર આપણે જયારે ભગવાનના દીવાબત્તી કરવા હોય ને એના અંદર પણ આપણને તો આટા આવી જાય છે ને, કે આપણે ક્યાં 2 વાર નાહવું છે ને આ ને તે, બરાબર. તો હવે એ શું છે દ્વાપર યુગના અંદર એ લોકો કરી શકતા હતા. અત્યારે આપણે એ વસ્તુ કરી શકતા નહીં. તો કલયુગના અંદર આપણે તો કલયુગના માણસો છે, કલયુગના અંદર આપણે આ જીવો શું કરી શકીએ, તો એ છે માત્ર ને માત્ર ભગવાનનું નામ લઈ શકીએ છીએ, બરાબર. કેમ? કારણ કે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલાના અંદર કોઈ જ ભેદ નથી. નામ લીધું, બરાબર. તમે ભગવાન કૃષ્ણનું નામ લીધું તો કૃષ્ણ તમારી આગળ હાજર, ભગવાન રામનું નામ લીધું તો ભગવાન રામ તમારી આગળ હાજર, બરાબર. તો ભગવાને બધો જે નિચોડ જે છે એ એક મહામંત્રના અંદર નાખી દીધો છે. કયો મહામંત્ર? તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે, બરાબર ને. તો આ જે મહામંત્ર છે એ બધો જ ભગવાને, આપણે જેટલો એમના યજ્ઞ કરીએ કે એમની વિગ્રહ પૂજા કરીએ કે પછી આપણે એમના માટે તપ કરીએ, એનાથી જે કાંઈ પણ ફળ મળે છે એ ફળ બધું માત્ર ને માત્ર ભગવાનનો આ મહામંત્ર નો જાપ કરવાથી આપણને મળે છે. ભગવાન ખુદ આપણને મળે છે, ભગવાન જાતે કહે છે, બરાબર ને. તો કલયુગ શું છે? કલયુગ કેવલ નામ આધાર. તો આ વસ્તુ આપણને કોણ શીખવાડી જાય છે? તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, કે જે 500 વર્ષ પહેલા માયાપુરના અંદર આવી ગયા. તો મહાપ્રભુ જે છે એ કોણ છે? તો ભગવાન રાધા અને શ્રી કૃષ્ણ જે છે એમનો કમ્બાઈન અવતાર છે, બરાબર ને. આગળના ચેપ્ટર્સના અંદર હજી પણ ડિટેલમાં આવશે, કારણ કે કેવા છે, થોડા ગુપ્ત અવતાર છે ને, બધાને એમના વિશે ખબર નથી. પરંતુ એ જાતે ભગવાન કૃષ્ણ અને રાધાના કમ્બાઈન અવતાર છે અને પોતે સંન્યાસી થઈને ભક્તિ કેવી રીતે કરવી જોઈએ કલયુગના લોકો માટે, બરાબર ને. તો કલયુગના લોકો કઈ રીતે ભગવાન પાસે જઈ શકે એના માટેનો પ્રચાર, બરાબર. સંકીર્તન આંદોલન આપણને શીખવાડ્યું, મહામંત્ર આપણને શીખવાડ્યું, અને આપણે કઈ રીતે ઇઝીલી પાછા આપણા જે પરમપિતા જે ભગવાન છે એમનું આપણું જે ઓરિજિનલ ઘર છે આપણે કઈ રીતે પાછા જઈ શકીએ એનો રસ્તો આપણને બતાવવા માટે આવ્યા ભગવાન જાતે. ભગવાન આપણને કેટલો પ્રેમ કરે છે, બરાબર ને. તો અહીંયા ગાડી આપણે જોઈએ તો હરે કૃષ્ણ મહામંત્ર જે છે, બરાબર. તો અહીંયા ગાડી જે છે બોહન નિર્દય પુરાણના અંદર, એમ તો આગળના ચેપ્ટર્સના અંદર આપણે જોઈશું ઘણા બધા જે શાસ્ત્રના જે શું કહેવાય રેફરન્સ છે એનાથી આપણે જોઈશું કે ક્યાં આગળ આનો ઉલ્લેખ થયો છે, બરાબર. શું કે છે? તો કલયુગના અંદર હરિનામ અને હરિનામ, બરાબર, એના દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય આ કલયુગના અંદર મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. 3 વખત ભગવાન કહે છે, મતલબ કે અહીંયા ગાડી તમારો જે કઈ પણ કાયદો છે એ લાગુ પડી ગયો, બરાબર. ત્યાં ગાડી આપણે જજ કહે છે ને 3 વાર ઓર્ડર
ઓર્ડર હે ને 3 વાર કે એટલે ફાઇનલ. તો એવી જ રીતે અહીંયા ગાડી ભગવાન કહે છે કે એના સિવાય બીજો કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી. તો આપણે તો હવે શ્રદ્ધાવાન થઈને આગળ આપણે બીજા અધ્યાયના અંદર પહેલા તો શું કર્યું, શરણાગતિ સ્વીકારીને કે હા બાપુ મને કઈ જ ખબર નથી, તમે કહો એ સાચું. તો આપણે આ સાચું માનીને જ્યારે આપણે આગળ વધીશું, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરીશું, એટલીસ્ટ રોજ એક મહામંત્રનો જાપ આપણે જ્યારે કરીશું, એક માળા પણ કરીશું, તો પણ આપણે ધીરે ધીરે આ બધી વસ્તુઓમાંથી દૂર થઈ શકીશું. બરાબર. તો હરે કૃષ્ણ મહામંત્ર જે છે આપણે કેવી રીતે કરવો જોઈએ, અને આપણે ચોથા અધ્યાયથી આ વસ્તુ, આજે આ પ્રેક્ટિકલ છે જે આપણે ભગવદ્ ગીતાના 18 અધ્યાયના અંદર આપણે કરીએ છીએ. બરાબર. તો કારણ કે રોજ શ્રવણમ કરવાથી અને એની સાથે આપણે જો સ્કૂલના અંદર જ્યારે આપણે જઈએ ને ત્યારે આપણને થિયરી તો ભણ્યા છે, પણ એની સાથે થોડું પ્રેક્ટિકલ બી હોય ને તો જ આપણને એ વસ્તુનો લાભ જેટલો જોઈએ છે એટલો મળી શકે. તો આ ભગવદ્ ગીતાના 18 અધ્યાય છે, એના અંદર પણ એક પ્રેક્ટિકલ છે. બરાબર. શું પ્રેક્ટિકલ છે? પહેલું પ્રેક્ટિકલ છે માળા કરવી. બરાબર ને. તો ચોથા અધ્યાયથી રોજ આપણે એક હરે કૃષ્ણ મહામંત્રની માળા કરીશું કે જેનાથી આપણું શુદ્ધિકરણ થશે. આજના ચેપ્ટરમાં આગળ આવશે કે કઈ રીતે આપણું શુદ્ધિકરણ થાય છે. બરાબર. તો એ પંચતત્વ મહામંત્ર છે જેને આપણે આ સુમેરુ મણકો તમને દેખાય બરાબર માળાની ઉપર, તો એના ઉપર આપણે બોલીએ છીએ જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. એના પછી આપણે ચાલુ કરીએ છીએ અહીંયા. બરાબર. આ એક આંગળી છે એને આપણે બહાર રાખીએ છીએ, આવી રીતે એને આપણે માળાને ટચ નથી કરતા. અને એનાથી પછી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એવી રીતે એક મણકા ઉપર એક મહામંત્ર આખો એવો આપણે આખી જ માળા જે છે 108 બીડની એના ઉપર આપણે કરવાનું છે. ને જ્યારે આપણે અહીંયા બીજા જે સુમેરુ પર્વતની આપણે બાજુમાં જ્યારે આવીએ છીએ ત્યારે શું કરવાનું છે, ત્યારે આ સુમેરુ પર્વત જે છે એને આપણે ઓળંગવાનો નથી, એને ત્યાંથી પ્રણામ કરીને. કેમ? કારણ કે સુમેરુ પર્વત એ ભગવાન શું કહેવાય પેલું રિપ્રેઝેન્ટ કરે છે. બરાબર ને. તો ભગવાનને આપણે ઓળંગતા નથી, ત્યાંથી આપણે પ્રણામ કરીને ફરીથી ત્યાંથી રિટર્ન થઈ જઈએ છીએ. બરાબર. તો જ્યાં આપણી માળા પૂરી થઈ છે એ જ બીડ ઉપર આપણે ફરીથી હરે કૃષ્ણ મહામંત્રનું આપણે જાપ કરવાનું છે. તો એવી રીતે આપણે માળા કરવાની છે. બરાબર ને. તો આ આપણે જ્યારે કરીશું અને તો આપણે આ કલયુગનો અંદર શું છે, યજ્ઞ છે. બરાબર. કલયુગના અંદર શ્રેષ્ઠ યજ્ઞ આ જ છે. બાકી બીજા બધા આપણે જે યજ્ઞ કરીએ છીએ એના અંદર તો ઘણા બધા અશુદ્ધિઓ છે, એ આપણે અત્યારે પૂરી નહીં જ કરી શકીએ. તમે ગમે તેટલી શુદ્ધિકરણ કરશો તો પણ આપણે એને ફૂલફિલ નહીં કરી શકીએ. એ બધા જ પ્રોટોકોલ છે. બરાબર. તો અહીંયા ગાડી શું છે, માત્ર ને માત્ર હરે કૃષ્ણ મહામંત્રનો જાપ છે અને એનાથી એ જ આ કલયુગના અંદર યુગ ધર્મ છે એને આપણે પાર કરવો જોઈએ. તો કેવી રીતે આપણે કરવું જોઈએ? તો એક શું કહેવાય, જેવી રીતે અત્યારે મેં તમને કીધું એવી રીતે. તો ક્યાં ક્યાં કરી શકાય? તો આપણે ઘરમાં કરી શકાય, શેરીઓમાં કરી શકાય, જ્યારે એકલા હોય ત્યારે કરી શકાય, પરિવાર સાથે કરી શકાય. બરાબર. આના માટે કોઈ જાતની કોઈ પણ શું કહેવાય પેલું એ નથી હે ને કે આપણે અહીંયા ના કરી શકાય. ઇવન ફિમેલ જે છે પીરિયડ્સ વખતે એ પણ કરી શકે છે. આપણા ઘરે કોઈનું મૃત્યુ થયું હોય, આપણે કોઈકના ઘરે ગયા હોય મૃત્યુ વખતે ત્યારે થઈ શકે. આપણા ઘરે કોઈ જન્મનું સૂતક હોય, મરણનું સૂતક હોય ત્યારે કરી શકાય. બરાબર. માત્ર ને માત્ર આપણે વોશરૂમના અંદર આપણે એને લઈ જઈ શકતા નથી, ત્યાં આગળ આપણે ભગવાનનું નામ નથી લેતા. બરાબર. એના સિવાય આપણે બધી જ જગ્યાએ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરી શકીએ છીએ. બરાબર. તો આટલું ઈઝી જ્યારે આપણને ભગવાને અહીંયા કલયુગના અંદર આપી દીધું હોય તો આપણે શા માટે ના સ્વીકારવું જોઈએ? બરાબર. કેટલું ઈઝી છે. પરંતુ આપણે તો કલયુગના લોકો ને, કલયુગ આપણા ઉપર એટલો બધો ભારે ને કે આપણે એ વસ્તુ પણ આપણને બહુ અઘરી લાગે. 10 મિનિટ કે અડધો કલાક આપણને કોઈ મૂવી જોવા કે વેબ સિરીઝ જોવા માટે કહી દે તો આપણે ખુશી જોઈશું. પંચાયત કરવા કરી દેશે તો આપણે ખુશી 2 કલાક કાઢી નાખીશું. પરંતુ 7 મિનિટ લાગે એક માળા કરતા. 7 મિનિટનો સમય આપણી પાસે માળા કરવાનો ના મળે. તો આપણે આજે અહીંયાથી એ જ શીખવાનું છે કે આપણે એટલીસ્ટ રોજ 7 મિનિટ તો કાઢીએ ભગવાનનું નામ સાંભળવામાં, ભગવાનની માળા કરવામાં. ચોક્કસ 120% આપણા જીવનના અંદર પરિવર્તન આવશે ને આવશે જ, એવું ભગવાન કહે છે. બરાબર. અને અહીંયા જેટલા પણ બેઠા છે, જે લોકો માળા કરે છે, એ બધાનો અનુભવ પણ છે. બરાબર. તો અહીંયા ગાડી આપણે અધ્યાય તરફ આગળ વધીએ તો ભગવાન કહે છે કે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. બરાબર. પહેલું પ્રેક્ટિકલ શું હતું? માળા કરવી. બીજું પ્રેક્ટિકલ છે ભોગ લગાવીને ખાવું. કેમ? ભગવાન કહે છે કે જો આપણે ભોગ નથી લગાવતા તો શું થાય છે? આપણે પાપ જ ખાઈએ છીએ. બરાબર. આમાંથી કેટલા લોકો રોજ ભોગ લગાવો છો? હેન્ડ રેઝ કરો તમારો. ડિજિટલ હેન્ડ રેઝ કરો. કેટલા જણ રોજ ભગવાનને ભોગ લગાવો છો? કોણ તમારા કાનુડાને રોજ ખાવાનું આપો છો કે નહીં આપતા? જોઈએ આપણે કેટલા જણ પોતાના ભગવાનને આપે છે કે પછી ખાલી એકલા પોતે જ ખાય છે. હા, હરી બોલ. 1 2 3 4 5 6
બસ 6 જણા, 6 7, એનામાંથી બીજા કોઈ નથી કરતા? ઓકે, 8 9 10. ઓકે, કઈ વાંધો નહીં. આપણે અહીંયા જો આપણે ભગવાનને હજી સુધી આપણે ભોગ નથી લગાવતા, તો અહીંયાથી એ જ આપણે શું કરવાનું છે, શીખીને જવાનું છે. શું કે આપણે ભગવાનને ભોગ લગાવતા શીખવાનું છે. કેમ? કારણ કે આપણે જે કાંઈ પણ ભોગ લગાયા વગર ખાઈએ છીએ, શું ખાઈએ છીએ? આપણે પાપ ખાઈએ છીએ. અને પાપ આપણને ફરીથી ને ફરીથી આ કર્મના બંધનના અંદર આપણને અહીંયા બાંધશે. કેવી રીતે? તો આપણને તો ખબર છે કે હું ક્યાં પાપ ખાઉં છું, હું તો કેટલો સારો નીતિમત્તાથી જીવવા વાળો માણસ છું. હું તો ક્યારેય કોઈનું ખોટું નથી કરતો, ક્યારે મારા ઘરે 2 નંબરના રૂપિયા નથી આવતા, તો એનું ખાવાનું નહીં બનતું, તો હું ક્યાં પાપ કરું છું? એવો પ્રશ્ન થાય ને આપણને, બરાબર? પરંતુ તમે જ વિચારો કે જ્યારે આપણે માર્કેટમાંથી કોઈ વસ્તુ લેવા જઈએ છીએ, કોઈ અનાજ લેવા જાય છે, બરાબર? તો એ અનાજ ક્યાંકથી તો આવ્યું હશે ને, ક્યાંક ખેતરમાંથી આવ્યું હશે ને, તો એ ખેતરના અંદર કેટલા અસંખ્ય પ્રકારના જીવજંતુ હશે, એનો નાશ થયો હશે, ત્યારે જઈને આપણને એ પાક મળ્યો હશે. એ જ્યારે આપણે લેવા જઈએ ત્યારે એના અંદર પોલિશિંગના અંદર ને બધું આપણને જ્યાં રેડીમેડ મળે છે, એના એ પ્રોસેસિંગના અંદર કેટલી બધી વસ્તુઓ, કેટલા બધા જીવોની હત્યા થઈ હશે. એના પછી જ્યારે આપણી પાસે આવે છે, આપણી પાસે પણ જ્યારે માતાજીઓ બનાવે છે, ત્યારે બધાને ખબર હોય છે, એના પહેલા પણ આપણે એની કેટલી સફાઈ કરતા હોઈએ છીએ, બરાબર? તો એમાં કેટલા જીવની હત્યા થાય છે. ઇવન એના પછી આપણે જ્યારે એને શું કરીએ છીએ, બનાવીએ છીએ, બરાબર? બનાવીએ છીએ ત્યારે સગડીમાં ને આ તે બધી કેટલી બધી જગ્યાએ આપણે જીવોની હત્યા કરીએ છીએ. તો એ જે કાંઈ પણ આપણે ખાઈએ છીએ, તો શું છે, એના અંદર તો કેટલા બધા જીવ હત્યાના કેટલા બધા પાપ અંદર છે, બરાબર ને? તો હવે વિચારો કે આપણે ખરેખર જે ખાઈએ છીએ પાપ વગરનું ખાઈએ છીએ? નથી ખાતા, આપણે પાપ જ ખાઈએ છીએ, બરાબર? એટલા માટે અહીંયા ગાડી આપણે શું કરવાનું છે, ભગવાનને ભોગ લગાડવાનો છે. ને ભગવાને જાતે જ કીધું છે ને કે તારું કામ છે ખાલી કર્મ કરવાનું, ફળનો અધિકાર તો ભગવાનનો છે. ફળ કોના છે? ભગવાન આપશે. તો આપણને ભગવાને જે કાંઈ પણ આપ્યું છે, આપણે જ્યારે ભગવાનને આપીશું ત્યારે આપણે શું થઈ જશે? એ પાપ મુક્ત થઈ જશે, બરાબર ને? જ્યારે પાપ મુક્ત ભોજન આપણે જ્યારે કરીશું, એ પ્રસાદ આપણે ગ્રહણ કરીશું, ત્યારે આપણને એનો કોઈ પણ પાપ લાગતો નથી, બરાબર? તો અહીંયા ગાડી આપણે જ્યારે ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવીએ તો એ શું થાય છે? પાપ થાય છે. પરંતુ આપણે જ્યારે ભગવાન માટે બનાવીએ તો કે ના, મારા કાનુડાને આ ભાવે છે ને, તો મારા કાનુડા માટે હું બનાવું છું. આપણે કેટલા સભાન થઈ જઈએ, કેટલા સ્વચ્છતાની સાથે આપણે કામ કરતા હોઈએ છીએ, બરાબર ને? તો એ રીતે જ્યારે આપણે એ કરતા હોઈએ છીએ ત્યારે આપણે શું થાય છે? એ ભોજનમાંથી પણ આપણે પાપ મુક્ત થઈએ છીએ. તો હવેથી કાલથી 2 વસ્તુ બધાએ કરવાની છે. શું કરવાની છે? આપણે ક્લાસ શરૂ થતા પહેલા એક માળા કરીશું, અને બીજું રોજ તમારે શું કરવાનું છે? ભગવાનને ભોગ લગાવવાનો છે. ભોગ કેવી રીતે લગાવવાનો છે? તો એના અંદર ડુંગળી લસણ વગરનું લગાવવાનું છે. હવે બધાને એવું થતું હશે કે અમે તો ડુંગળી લસણ ખાઈએ છીએ, તો શું હવે અમારે બંધ કરી દેવા જોઈએ? નહીં, બંધ નથી કરવાના. તમારે તમારી એવી કોઈ શું કહે કમ્પલ્સેશન નથી કે તમારે બંધ કરી દેવાના છે, બરાબર? શું કરવાનું છે? ખાલી ભગવાનને નથી ધરાવવાનું. હા ને, તમે ખાઈ શકો છો, પરંતુ ભગવાનને ડુંગળી લસણ વાળું નથી આપવાનું. તો બધાને થાય મારા ઘરે તો આ બને છે, તો હું કેવી રીતે આપું? તો શું રોટલીમાં કે ભાતમાં એ બધામાં પણ ડુંગળી લસણ હોય છે? નથી હોતા ને. આપણે એ પણ ધરાવી શકીએ અને એને આપણે ભગવાન સાથે મિક્સ કરી, આપણું પોતાનું જે ભોજન છે એની સાથે મિક્સ કરી દેવાનું. આપણે ભગવાનને મિશ્રી ધરાવી શકાય, ડ્રાય ફ્રૂટ ધરાવી શકાય, ફૂલ ધરાવી શકાય, બરાબર? બધાની ઉપર શું કરવાનું છે? આપણે તુલસીનું એક પત્ર મૂકવાનું છે, બરાબર? જળ ધરાવી શકો, દૂધ ધરાવી શકો, આ બધી જ વસ્તુ. અને સૌથી ભગવાનને શું ભાવે? બરાબર? દહીં ને ભાત, હે ને? ભગવાનને ખૂબ પ્રિય છે, આપણે એ ધરાવી શકીએ, હે ને? તો આટલી જે આપણી કોઈ પણ ડુંગળી લસણ વગરનું કોઈ પણ વસ્તુ જે છે, આપણે ભગવાનને તુલસી પત્ર સાથે ઓફર કરીએ, અને એને પછી આપણે પોતાનું ભોજન જે બનાવ્યું છે એની સાથે મિક્સ કરી દો, પ્રસાદ થઈ ગયો, બરાબર? તો ભોગ લગાવવાનું ચાલુ કરો અને પ્રસાદ ગ્રહણ કરવાનું ચાલુ કરો, અને એની સાથે એક માળા કરો. જોજો તમારી લાઈફ ચેન્જ ના થાય તો તમે શું કહેવાય, ક્યાંય ફરી આવ, થશે જ. ના થાય એનો તો કોઈ વાત જ નથી. થશે થશે ને થશે, 100% થશે, બરાબર? તો હવે ભગવાન અહીંયા આગળ કહે છે કે બધા દેહધારી પ્રાણીઓ એ અન્ન ખાઈને પોષણ પામે છે, અને અન્ન એ વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે, અને યજ્ઞ એ નિયત કર્મ કરવાથી થાય છે. તો અહીંયા આગળ ભગવાન આપણને શાકાહારી બનવાનું કહે છે. ઘણા બધા કહે છે ને કે ભાઈ તમે લોકો જો હવે બધા શાકાહારી બની છે તો માંસાહારી કોઈ ના હોય તો શું થાય છે? શાકભાજીની અછત ઊભી થઈ જશે. અને એવું કયા શાસ્ત્રમાં લખેલું છે કે ભાઈ તમારે માંસાહાર નથી કરવાનો? તો અહીંયા આગળ ભગવાન આપણને કહે છે, શું કહે છે? દેહધારી પ્રાણીઓ એ આપણને કહે છે કે જે અન્ન ખાઈને પોષણ પામે છે. તો અન્ન ખાઈને પોષણ પામતા હોય એવા દેહધારી પ્રાણીઓ તો આપણે જ છે ને, બરાબર? અને એ અન્ન ક્યાંથી આવે છે? વરસાદ વરસવાથી થાય છે. અને વરસાદ ક્યાંથી આવે છે? તો એ યજ્ઞ કરવાથી થાય છે. અને યજ્ઞ કેવી રીતે થાય છે? તો એ છે નિયત કર્તવ્ય કર્મ કરવાથી, બરાબર? તો આખું યજ્ઞ ચક્ર છે જે આપણે આગળ
જોઈશું હે ને. તો અહીંયા આગળ નિયંત્રિત કર્મનો નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રકટ થયા છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત હોય છે. બરાબર, અહીંયા આગળ કીધું કે યજ્ઞ કરવાથી થાય છે. બરાબર, અને યજ્ઞો હે ને એ યજ્ઞનો જે મેઇન એ કોણ છે? બરાબર, એ છે ભગવાન. બરાબર, તો અહીંયા ગાડી વેદો આપણને કોની પાસેથી મળે છે? ભગવાન પાસેથી મળે છે. એના અંદર આપણે જે કાંઈ પણ કરીએ છીએ આગળ એને આપણે જોઈશું, આખું ચક્ર આવે છે એના અંદર ડિટેલમાં. તો હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન કરતો નથી તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. બરાબર, કેવી રીતે? તો અહીંયા ગાડી આપણે જોઈએ તો ભગવાન છે, ભગવાનમાંથી જ વેદો આવે છે. વેદોના અંદર જ આપણને આપણી ફરજો એટલે કે આપણે જે કાંઈ પણ કરીએ છીએ અલ્ટિમેટ સોર્સ શું છે? આપણું જેટલું કંઈ પણ જ્ઞાન છે, આવું કરવાનું છે, આવું નથી કરવાનું, એ બધું ક્યાંથી આવે છે? વેદમાંથી આવે છે. અને એના અંદર આપણને ખબર પડે છે કે આપણે કઈ રીતે આપણો જીવન નિર્વાહ કરવાનો છે, કઈ રીતે આપણે ભગવાન પાસે પાછું જવાનું છે, બધું ત્યાં આગાડી છે. અને એના પછી શું થાય છે? બલિદાન. બરાબર, એના પછી યજ્ઞ કરે છે અને એના પછી શું થાય છે? વરસાદ આવે છે. બરાબર, વરસાદ આવે અને એનાથી શું થાય છે? અનાજ ઉત્પન્ન થાય છે. હવે એ અનાજથી જે કાંઈ પણ ભોજન આપણે બનાવીએ છીએ અને એ ભોજન જ્યારે આપણે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે લઈએ છીએ, મતલબ કે આ જે કડી છે અહીંયાથી આપણે તોડી નાખીએ એને આપણે ભગવાનને ઓફર નથી કરતા, તો એ નક્કી શું છે? પાપ ખાઈએ છીએ. બરાબર, શું કહે છે અહીંયા ગાડી? ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને શું થાય છે? નિરર્થક જીવનને વ્યતીત કરે છે. બરાબર, તો હવે તો આપણને આની પાછળનું ફિલોસોફી પણ ખબર પડી ગઈ, સાયન્સ ખબર પડી ગયું કે આપણે કેમ ભગવાનને ઓફર કરવું જોઈએ. જો ક્યાંકથી પણ એ વસ્તુ તૂટી જશે તો આપણે શું કરીશું? નિરર્થક જીવન, હે ને? તો આ જીવન આપણે એમને એમ જ ગુમાવી દઈશું. જુઓ, હે ને, આપણે જે અહીંયા આગળ જે કાંઈ પણ જીવીએ છીએ ને, બરાબર, ખાવું, પીવું, ઊંઘવું ને મૈથુન કરવું, બરાબર, આ બધી જ વસ્તુઓ પ્રાણીઓમાં પણ છે. પ્રાણીઓ પણ ખાય છે, પ્રાણીઓ પણ શું કહેવાય? જીવન એમના વ્યતીત કરે છે, એમનું પણ ભય, મૈથુન, આ બધી વસ્તુ એ લોકો બી કરે છે. એમના પણ બાળકો ઉત્પન્ન થાય છે. એ બધી જ વસ્તુ એમનામાં પણ છે. તો આપણામાં ને એમનામાં શું ફર્ક છે? તો આપણે એક સ્ટેપ ઉપર જવાનું છે કે આપણને ભગવાને બુદ્ધિ આપી છે, તો ભગવાનની આ જે બુદ્ધિ છે આધ્યાત્મિક બનાવીને ભગવાનમાં કેવી રીતે લગાવી અને આપણે ફરીથી પાછું ભગવાનના ઉપર આપણે એમની પાસે આપણે ક્યારે જવાનું છે? બરાબર ને? તો આપણે પ્રાણી જેવું જીવન ના જીવીને આપણે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં કરીને આપણે ભગવાને જે આપણને જે યુઝર ગાઈડ આપણને જે ભગવદ્ ગીતા આપી છે એમાં જે કાંઈ પણ આપણને નિર્દેશ કર્યા છે, નિર્દેશ આપણે કરીને આપણું પોતાનું જીવન વ્યતીત કરવું જોઈએ. નહીં તો બધું કેવું હશે? નિરર્થક હશે. બરાબર, તો આવું કોને કર્યું? બરાબર, તો શાસ્ત્રોના અંદર એવા જનક રાજા જે છે, તો જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. બધાને ખબર છે જનક રાજા કોણ હતા? બોલો, કોને ખબર છે? જનક સીતાજીના રાજા પપ્પાજી. હરી બોલ. બરાબર, જે જાનકીના હા, રામ ભગવાન જાનકીના છે. પુત્ર. હા, અને જાનકી, હરે કૃષ્ણ. બરાબર, તો રામજી છે, રામજીના પત્ની સીતાજી. બરાબર ને? તો આપણને ખબર છે કે ભગવાન રામ અને ભગવાન સીતા, બરાબર, એ ભગવાનના પત્ની. બરાબર ને? તો એ જે છે એમના પિતા એટલે કોણ? જનક રાજા, કે જેમનો સમાવેશ 8 વસુઓના અંદર પણ થાય છે. બરાબર, તો એમને પણ શું કર્યું હતું? કે પોતાનું કર્તવ્ય કર્યું હતું અને એનાથી જ એમને જે કાંઈ પણ સિદ્ધિ મળી હતી એ સિદ્ધિ એમને પ્રાપ્ત કરી હતી. માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ તો કરવું જ જોઈએ. બરાબર, તો અહીંયા આગળ લીડરની વાત કરે છે. જો રાજાઓ આ વસ્તુ કરી શકતા હોય, બરાબર, તો જેવું રાજા કરશે એવું એની પ્રજા કરશે. બરાબર, જે લીડર કરશે એ જ એના પાછળના જે અનુયાયીઓ છે એ કરશે. જો એ પોતે રાજા જ પોતાનું કર્તવ્ય કર્મ ના કરે તો પછી એના લીડર પણ શું કરે? એના જે એમ્પ્લોય જે છે, બરાબર, એના નીચેના વ્યક્તિઓ છે પણ શું કરશે? એના જેવું જ અનુસરણ કરશે, બેસી રહેશે. બરાબર, ઘણા બધા લોકોના ત્યાં આગળ હશે, પોતાના બોસ હશે, આખો દિવસ બેસી રહે, કઈ જ કરે ને, અને બધા એના એમ્પ્લોય હોય એને કહી દે કે ભાઈ તમારે આ કામ કરવાનું, આ કામ કરવાનું. એના પછી એમ્પ્લોય પણ કેવો હોય? એની ઓફિસમાં જોઈએ ને તો કશું રિઝલ્ટ ના હોય, એ લોકો પણ બેઠા જ હોય. કેમ? કારણ કે એનું લીડર પણ કેવો હોય? એવો જ હોય, લેઝી હોય. બરાબર ને? તો એટલા માટે સાધારણ જન સમુદાયને કહેવા માટે પણ લીડરે તો એ કામ કરવું જ જોઈએ, તો જ આપણને સિદ્ધિ પ્રાપ્ત થશે. તો મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત
અનુસરણ કરે છે, બરાબર. તો મહાપુરુષ જે છે, બરાબર ને, મહાપુરુષની સિદ્ધિ જે નામ જે છે એમને એમ ના મળી જાય, બરાબર. તો એને પણ એનું પોતાનું કર્તવ્ય કરે છે, એટલા માટે જ આપણે એને મહાપુરુષ કહીએ છીએ. અને એનું અનુસરણ જે છે નીચલી જે એનાથી પછીના જે લોકો છે જેને એનું અનુસરણ કરે છે, બરાબર, એ જ લોકો કરશે. બાકી જો એ કર્તવ્ય કર્મ ના કરે તો બીજા લોકો પણ કરે નહીં. માટે એક આદર્શ પ્રસ્થાપિત કરવાનો છે. તો અહીંયા આગળ અર્જુનજીને ભગવાન કહે છે કે તારું નિયત કર્તવ્ય શું છે? યુદ્ધ કરવાનું છે. જો તું આજે નહીં કરે તો પાછળથી તને જે ફોલો કરે છે, તારા ફોલોઅર્સ છે, એ પણ આ બધું નહીં કરશે, બરાબર ને. તો હે પૃથાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે માટે કશું મેળવવાની જરૂરિયાત. તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. અહીંયા આગળ ભગવાન એમની પોતાની પણ વાત કરે છે, બરાબર. શું ભગવાનને શું જરૂર છે કોઈ પણ કામ કરવાની? હે ને, એમની પાસે તો એમને તો કોઈ કર્મ પણ નડતા નથી. એમની પાસે તો બધું જ છે. આપણે ગઈકાલે જોયું, બરાબર, ષડેશ્વર્યો આપણે એમના જોયા. તો એમની પાસે તો બધું જ છે. એમને કઈ કામ કરવાની જરૂર નથી. એમને હે પ્રભુ પ્લીઝ. માતાજી અવાજ બંધ થઈ ગયો. માતાજી અવાજ બંધ થઈ ગયો. આવશે કદાચ માતાજી કોલ આવ્યો. માતાજીનો કઈ ફોન આવ્યો હશે અથવા નેટમાં પ્રોબ્લેમ હશે. લીવ થઈ ગયા છે અત્યારે નેટ પ્રોબ્લેમ ના હિસાબ. નેટ પ્રોબ્લેમ ના હિસાબે લીવ થઈ ગયા છે. કા નેટ ગયું ને કા પછી ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ આવી ગયા રામ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આઈ થિંક આ છે ને આમને પણ હરે દર વખત પડી જાય આ ટાઈમે મારે બંધ થવાનું છે એમ. બહુ નડે છે આપણને. કૃષ્ણની ઈચ્છા. હા, કૃષ્ણની ઈચ્છા. ઓકે, વેરી ગુડ. કઈ નહીં, જોઈએ આપણે. ઓકે, સ્ક્રીન નથી જોવાતી ને? ના ઓકે, માતાજી. અચ્છા, માતાજી મને કોહોસ્ટ આપજો ને. તમે હોસ્ટ જ છો માતાજી. ઓકે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. તો ભગવાન આપણને અહીંયા ગાડી શું કહે છે કે આપણે આપણું જે નિયત કર્તવ્ય કર્મ છે એ તો કરવું જ પડશે, કારણ કે ભગવાન પણ એ કરે છે. જો ભગવાન એવું ના કરે તો પછી ભગવાનની કોઈ વાત માને? ના માને ને, બરાબર. તો અહીંયા ગાડી એ જ કે છે ભગવાન કે ભગવાન પાસે તો કઈ જ વસ્તુની જરૂર
નથી, તેમ છતાં અહીંયા ગાડી આવીને કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર શું કરે છે? એમના ભક્તોને ગાઈડ કરે છે, બરાબર. બધી જ વસ્તુ કરે છે, કર્મ કરે છે. કેમ? કારણ કે એના પાછળના જે એમના જે ભક્તો છે, એમના અનુયાયીઓ છે, એ પણ એ કરશે. કાલ ઉઠીને કોઈ પ્રશ્ન તો નહીં કરે, બરાબર. માટે એ જરૂરી છે, કરવું જ પડે છે, હે ને? તો અહીંયા ગાડી આપણને ભગવાન એ જ કહે છે કે આપણે પોતાનું કર્તવ્ય કર્મ જે છે એ કરવું જ જોઈએ, નિષ્કામ કર્મ જે છે આપણે કરવું જોઈએ. માટે અહીંયા ગાડી આપણને એ ખબર પડે કે જે જ્ઞાન યોગ છે, સંન્યાસી બની જવા કરતા આપણે જે પોતાનું કર્મ છે એને આપણે કર્મયોગના અંદર ફેરવીને આપણે એ કર્મ તો કરવું જોઈએ, એ એનાથી શ્રેષ્ઠ છે. કારણ કે ભગવાન પણ એ જ કહે છે અને ભગવાન પણ એ કરે છે, બરાબર. તો આપણને ખબર છે ભૌતિક પ્રકૃતિ, હે ને? ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે, આપણને ખબર છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો અહીંયા ગાડી આપણને દેખાય છે, બરાબર. જે ભૌતિક પ્રકૃતિ છે એના 3 ગુણો છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. અને એના નીચે એક આપણે કેવા છે, પપેટની જેમ આપણે આપણને જેવી રીતે નચાવે છે એવી રીતે આપણે નાચીએ છીએ. તો આપણને એમના દ્વારા મળેલા ગુણો છે એ પ્રમાણે જ આપણે આ બધું કરીએ છીએ, બરાબર. તો અહીંયા કેવી રીતે થાય છે? તો અર્જુન કહે છે કે આ બધું તમે કીધું બરાબર, પરંતુ જાણે કે બળજબરીથી તેમાં પરોવાયેલો હોય તે મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી પ્રેરાય છે, બરાબર. મને ઈચ્છા નથી કે કોઈ વ્યક્તિને જોઉં, કે એના ઉપર ગુસ્સે કરું, કે એનું ચિંતન કરું, કે એને પામવાની ઈચ્છા હોય, બરાબર ને? તો એ માયાદેવી જે છે, હે ને, તો એ જે માયાદેવીના અંદરમાં, એટલે આપણને પહેલા એ ફોટો અહીંયા ગાડી બતાવ્યો, બરાબર, કે 3 ભૌતિક પ્રકૃતિ જે માયાદેવી છે એમના શું કહેવાય, એમના દ્વારા આપણને આ બધું જે ગુણો છે આપવામાં આવે છે, બરાબર. તો અહીંયા ગાડી એમના દ્વારા આપણને આ પાપ કર્મમાંથી શાથી પ્રેરાય છે એવું અહીંયા ગાડી ભગવાન કહે છે. કેમ? કારણ કે ભગવાન કહે છે કે હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલ એ કામ જ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે, બરાબર. તો સર્વભક્ષી મહાપાપી શત્રુ કોણ છે? તો એ છે ક્રોધ, બરાબર ને? આપણને ખબર છે ને, કામ, ક્રોધ, લોભ, મોહ, આ જે છે એ આપણને નર્કના દ્વાર છે, આગળના ચેપ્ટર્સના અંદર આવશે, બરાબર. તો એ જે ક્રોધનું રૂપ ધારણ કરે છે કોણ? તો એ છે રજોગુણ. કંઈક ને કંઈક મેળવવાની ઈચ્છા. તો એ કેવી રીતે થાય? આપણે તો શરીર નથી, આપણે તો આત્મા છે, તો શરીરને તો કોઈ ઈચ્છા છે નથી, એને તો ખાલી એક જ કામ છે, ભગવાનની સેવા કરવી. તો આ બધી વસ્તુ કેમ થાય છે? મને ઈચ્છા નથી તેમ છતાં હું પાપ કર્મમાં શા માટે પ્રેરિત થાઉં છું? ત્યારે ભગવાન અહીંયા ગાડી કહે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી દર્પણ દૂરથી અથવા તો ભ્રૂણ એ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે આ જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. તો આપણો જે જીવાત્મા છે એ તો બિચારો શુદ્ધ છે, એને કઈ તકલીફ નથી, બરાબર. એને તો આવી કોઈ ઈચ્છાઓ નથી, એને કોઈ કામના નથી, એની કોઈ ઇન્દ્રિયો નથી. પરંતુ આ જે ભૌતિક શરીર જે એને મળ્યું છે, એ ભૌતિક શરીરના અંદર જે આ કામ, ક્રોધ જે છે, કામ જે છે, એનાથી શું થયેલો છે? આવૃત થયેલો છે. કેવી રીતે? તો આપણે જોઈએ છે કે અગ્નિ હોય, બરાબર ને? તો અગ્નિ કેવી રીતે ધુમાડાની અંદર જેવો ફૂંક મારે એવી અંદરથી અગ્નિ પ્રકટ થાય, બરાબર. તો જેવી રીતે અગ્નિ ધુમાડાથી આવૃત રહે છે એવી રીતે પછી બીજું એ કેવું છે? ધુમાડો નાખીને દૂર થઈ જાય, બરાબર. તો આપણે શું કરવાનું છે? ફૂંક શેની મારવાની છે? આપણે હરે કૃષ્ણ મહામંત્રની, બરાબર ને? ભગવાનના માટે જે કાર્ય કરવાના છે એનાથી આપણે ફૂંક મારીશું તો આપણો આ જીવાત્મા છે એને પણ પોતાની સ્વરૂપ અવસ્થાનું ભાન હશે, બરાબર. પછી એટલે આપણે કામના અંદરથી ધીરે ધીરે પાછળ આવતા જઈશું, બરાબર. આપણે એ કામના ઉપર આપણે શું કરીશું? કંટ્રોલ કરી શકીશું. એના પછી દર્પણ ધૂળથી, તો આપણને ખબર છે કાચ માતાજીઓ સાફ કરતા હશે, તમને ખબર છે ને, એક વારમાં સાફ ના થાય, એને બીજી વાર સાફ કરવું પડે, પાછું કોરા આપણે શું કહે, કપડાથી સાફ કરવું પડે, કાગળથી સાફ કરવું પડે, ત્યારે એ દર્પણ જે છે ધૂળથી ત્યાં સાફ થાય છે. તો એવી જ રીતે આપણે આ જીવાત્મા છે એને પણ આપણે સાફ કરવો, બરાબર. એ કેવી રીતે આવૃત થયેલો છે અને એનાથી પણ એડવાન્સ સ્ટેજમાં, એટલે કે ભ્રૂણ જે છે, બરાબર, માતાના ગર્ભના અંદર જે બાળક હોય છે એને ઇઝીલી બહાર નથી નીકળી શકતું. તો એવી જ રીતે આપણું જે કામ છે અલગ અલગ સ્ટેજ છે, બરાબર. ઓછા માત્રામાં હોય તો એ કેવી રીતે કે આ અગ્નિ છે એને એક ફૂંક મારીને દૂર થઈ જાય છે, પછી છે પેલું દર્પણ અને એના પછી છે આ ભ્રૂણ. તો એવી જ રીતે આપણો જે આ જીવાત્મા છે એ વિભિન્ન માત્રામાં શું કરે છે? આનાથી કામ દ્વારા એ આવૃત રહે છે. અને એટલા માટે આપણે આ પાપી પ્રતિક્રિયાઓ છે, બરાબર, જે આપણા જે કર્મ છે એના ઉપર આપણે વધારે ને વધારે આપણે ત્યાં જતા રહીએ છીએ, ના ઈચ્છા હોવા છતાં પણ આપણે એ વસ્તુ કરવા માટે પ્રેરિત થઈએ છીએ. તો એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતન કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી તથા અગ્નિની જેમ તે બળતો રહે છે, બરાબર. કામ જે છે એના દ્વારા આપણો આ જીવાત્મા જે છે શું કરે છે? ધીરે દરેક વખતે, બરાબર, જેવો અહીંયાથી બહાર જાય છે એવો શું થાય છે? પાછો એના તારા ઢંકાઈ જાય છે, બરાબર. તો એવી જ રીતે આપણે ફરીથી ને ફરીથી અહીંયા ગાડી આ
જીવનના અંદર આવતા જાય છે. કેમ? કારણ છે આ કામ જે છે ક્યારેય સંતુષ્ટ થતો નથી. અત્યારે થોડું કંઈક છે, હજી જોઈએ છે, હજી જોઈએ છે, હજી જોઈએ છે, બરાબર. આપણને આ ફોટોના અંદર જેવી રીતે જોવાય છે એવી રીતે, બરાબર. તો કામ દ્વારા આપણો આ જે જીવાત્મા છે એ તો કેવો છે? જ્ઞાની છે, એને ખબર છે કે ભગવાન કોણ છે, મારું કામ શું છે, એને ખબર છે. એ જ્ઞાની છે, એની પાસે જ્ઞાન છે, બરાબર, ચેતન છે. પરંતુ એ જે કામ દ્વારા ઢંકાઈ ગયો છે એટલા માટે એને એ વસ્તુની ખબર નથી પડતી, અને એ શું થાય છે? અહીંયા ગાડી ફરીથી ને ફરીથી અગ્નિની જેમ એ શું થાય છે? બળતો રહે છે. તો એ કઈ રીતે? હવે આપણે જોયું કે આપણો સૌથી મોટો દુશ્મન કોણ છે? કામ છે, બરાબર. તો આપણે કેમ એ બધા પાપો મતલબ જે પાપી ક્રિયાઓ છે એના પ્રત્યે આપણે એટલા બધા આકૃષ્ટ કેમ થઈએ છીએ, બરાબર? એ પ્રશ્ન હતો. હવે કેમ થઈએ છીએ? તો આપણે એ માયાદેવી છે, એના 3 ગુણો છે, અને એના દ્વારા જે કામ ઉત્પન્ન થાય છે એ કામના દ્વારા આપણે શું કહે? ઢંકાઈ ગયા છે એટલા માટે. તો હવે એ કામ રહે છે ક્યાં? એનું લોકેશન ક્યાં છે? આપણા શરીરના અંદર. તો અહીંયા ગાડી એ ભગવાન કહે છે, શું કહે છે? કે ઇન્દ્રિય, મન તથા બુદ્ધિ એ આ કામના નિવાસ સ્થાનો છે. કોણ કોણ? ઇન્દ્રિય, મન અને બુદ્ધિ, બરાબર. આપણી ઇન્દ્રિયો, 6 ઇન્દ્રિયો આપણી, બરાબર, મન અને બુદ્ધિ, આ વસ્તુ શું છે? આ કામના નિવાસ સ્થાનો છે, જેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને શું કરે છે? મોહિત કરે છે, બરાબર. તો આપણને એક અહીંયા રથ દેખાય છે, બરાબર. એ રથના અંદર આપણે જે આ જે 6 ઘોડા છે એ શું છે? ઇન્દ્રિયો છે. એ ઇન્દ્રિયોને કોણ ચલાવે છે? એનું મન ચલાવે છે, માઇન્ડ ચલાવે છે. અને એના ઉપર કોણ છે? બુદ્ધિ છે. અને એના પછી એનાથી ઉપર કોણ છે? તો એ છે આપણો આ સોલ, એટલે કે આપણું જીવાત્મા. તો આપણે શું કહે? રથના અંદર જોઈએ, બરાબર. તો એનો માલિક કોણ હોય? બરાબર. તો આપણો આ જે સોલ જે છે, એટલે કે આપણું આ જીવાત્મા છે, એ શું છે? માલિક છે. પરંતુ આ રથ કઈ જગ્યાએ ચાલે છે? એ રથ એને ઘોડાને જ્યાં ઈચ્છા થઈ જાય ને ત્યાં લઈ જાય છે, પરંતુ એના પોતાના માલિકની કોઈ ઈચ્છા અહીંયા ગાડી દેખાતી નથી, બરાબર. કેમ? કારણ કે માલિક ભૂલી ગયો છે કે મારે ક્યાં જવું છે, બરાબર. કારણ કે એ જે ઘોડા છે એને ત્યાં જ લઈ જાય છે, એટલા માટે ભૂલી ગયો છે. તો આપણે શું કરવાનું છે? આ જ ઇન્દ્રિયોને ભગવાનના કામમાં લગાડવાની છે. એટલે એનું જે મન જે છે, બરાબર, એ ત્યાં આગળ જશે. અને બીજું, આપણે બુદ્ધિને શું કરવાની છે? આધ્યાત્મિક કરવાની છે. કેવી રીતે? તો રોજ ભગવદ્ ગીતાનું પઠન કરીને, શ્રવણ કરીને, ભાગવતમમાં ક્લાસ જઈને, પછી આપણે માળા કરીને, ભગવાનને ભોગ લગાવીને, એનાથી શું થશે? ધીરે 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 આપણું જે ચેતના છે જે શુદ્ધ થશે, બરાબર. ધીરે ધીરે આપણું જે આવરણ જે છે કામરૂપી, એ બધું શું થશે? દૂર થશે. અને એના પછી ધીરે ધીરે શું થશે? આપણું જે આ મન જે છે એ મન શું થશે? એક તો ઇન્દ્રિયોને પણ આપણે કંટ્રોલ કરી, શું ખાઈશું? ખાલી પ્રસાદ ખાઈશું ને એ બધું કરીશું, બરાબર. અને એના પછી ઉપર બુદ્ધિને પણ આપણે ભગવાનમાં લગાડીશું. રોજ આપણે ભગવાન વિશેનું શ્રવણમ કરીશું ને એ બધું કરીશું. એટલે બંને બાજુથી સેન્ડવિચની જેમ દબાશે આપણું મન. એટલે મન ક્યાં જશે? જ્યાં આપણું જે આત્મા જે ઈચ્છે છે ને એ જ કરવા માટે જશે, બરાબર. તો અહીંયા ગાડી આપણે શું કરવાનું છે? જે આવૃત થયેલી આપણી જે આત્મા છે એને આપણે દૂર કરવાનું છે, એને ધુમાડાને દૂર કરવાનું છે, ધૂળને દૂર કરવાનું છે. એનું જે કામરૂપી જે આવરણ છે એને આપણે શું કરવાનું છે? દૂર કરવાનું છે. તો જ આપણું જે વાસ્તવિક જ્ઞાન જે છે, આપણી સ્વરૂપાવસ્થા છે. શું છે આપણી સ્વરૂપાવસ્થા? જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, ભગવાનની સેવા કરવી, એ જ આપણું આ સ્વરૂપાવસ્થા છે. તો આપણે શું કરીશું? એને આપણે હરાવીને આપણે ભગવાનના કામ માટે આપણે આગળ જઈશું. તો ભગવાન કહે છે કે માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના મહાન પ્રતીક એટલે કે કામનું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર, બરાબર. તો આપણને ખબર છે જ્ઞાનનો વિનાશ કરતા કોણ છે? તો આપણે ઇન્દ્રિયો. ભગવાન કહે છે કે પ્રથમ પગલું શું છે? ઇન્દ્રિયોનું નિયમન કરવાનું છે. યાર Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama,
રામ રામ હરે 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 કૃષ્ણ માતાજી હરે કૃષ્ણ હરે હા માતાજી બોલો કૃષ્ણ એક કામ કરશો, તમે સ્ક્રીન શેર કરશો? સ્ક્રીન શેર કરું છું ને એના લીધે આ બંધ થઈ જાય છે. હા માતાજી કરું હા ને, તો તમે જરા કરો ત્યાં સુધી આપણે ક્લાસને આગળ વધાવે, કારણ કે 9 વાગી ગયા છે. તમને બધાને થોડી ઉતાવળ પણ હશે જવાની. ઓકે, ચલો હરે કૃષ્ણ. તો અહીંયા આગળ ભગવાન કહે છે કે માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં શું કરવાનું છે? આપણે આ ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાની છે. ઇન્દ્રિયોને કેવી રીતે કંટ્રોલ કરીશું? બરાબર, તો અહીંયા આગળ છે શારીરિક સ્તર, પછી છે વિષયાસક્ત, પછી માનસિક, પછી બૌદ્ધિક અને છેલ્લે આધ્યાત્મિક સ્તર ઉપર આપણે પહોંચવાનું છે. તો શારીરિક સ્તર પર આપણે કેવી રીતે કરી શકીશું કે આપણે જે કાંઈ પણ છે શારીરિક સ્તરથી આપણે ઉપર ઉઠવાનું છે. બરાબર, જે કાંઈ પણ આપણે કરીએ છીએ ને, ખાવાનું છે તો ભગવાનને ઓફર કરીને, જોવાનું છે તો શું ભગવાનના દર્શન કરવાના છે. બરાબર, તો એ જે કાંઈ પણ સાંભળવું છે તો માટે ભગવાનની જ વસ્તુઓ, બરાબર, કામ કરવાનું છે આપણે તો એ પણ ભગવાનને સેન્ટરમાં રાખીને. બરાબર, પછી વિષય આસક્ત ઉપર આપણે જઈશું, એના પછી માનસિક સ્તર ઉપર આપણે જઈશું, હું કોણ છું, બરાબર, બુદ્ધિ, અને એના પછી છેલ્લે આધ્યાત્મિક સ્તર ઉપર, બરાબર, આનંદમય કોષમાં આગળ આવશે એ પણ. બરાબર ને, તો એ રીતે આપણે આગળ વધીશું. અને એ જ રીતે આપણું જે આધ્યાત્મિક સ્તર છે, એટલે કે આપણું જે આ શરીર નથી, આપણે આત્મા છે, આત્માના લેવલે આપણે ચેતન સ્વરૂપમાં આપણે જયારે જઈશું ત્યારે આપણે ફરીથી આના અંદર આપણે આવી શકીશું નહીં. તો કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, અને મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને આત્મા એ બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠ છે. અહીંયા આગળ ભગવાન આપણને કહે છે કે કોણ ચડિયાતું છે? ઇન્દ્રિયો નહીં, ઇન્દ્રિયો ચડિયાતી નથી. ઇન્દ્રિયો કરતા ચડિયાતું કોણ છે? એનું મન છે. બરાબર, તો મન કરતા એ ચડિયાતું કોણ છે? એની બુદ્ધિ છે. અને બુદ્ધિ કરતા ચડિયાતું કોણ છે? એ આપણું આ આત્મા છે. બરાબર ને, તો આપણે આત્માને સ્ટ્રોંગ બનાવવાનો છે, આપણે આત્માને જગાડવાનો છે. અને શું કે આત્માનું કામ શું છે? તો એ ભગવાનની સેવા કરવાનું. જયારે આપણે એને એક્ટિવેટ કરીશું તો એ બીજા બધાને શું કરશે? ઓર્ડર કરશે. હે ને, જયારે પછી એની આત્મા કરશે કે ના મારે આ જ કરવું છે, જેમ કે ઇન્દ્રિયો છે, બરાબર, ઇન્દ્રિયોને એવું થયું એક દિવસ કે ચલો ને મને આજે રાત્રે 12 વાગે મંચુરિયન ખાવાની ઈચ્છા થઈ છે. બરાબર, તો એને મંચુરિયન ખાવાની ઈચ્છા કોની થઈ? આ ઇન્દ્રિયોની થઈ. બરાબર ને, કારણ કે એને ટેસ્ટ આગળ કરેલો છે. પછી એને શું કહે? પ્લાનિંગ કોને બનાવી આપ્યું? એનું મન છે. બરાબર, મન કે હા હા જો આગળ આપણે ખાધું તો બહુ સરસ હતું. બરાબર, એટલે એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટેનું પ્લાનિંગ કરે. ભાઈ બુદ્ધિ કહેશે હા જો છે ને આ જગ્યાએ આ રાત્રે 12 વાગે તો અહીંયા મળે છે, આટલા વાગ્યાનું મળે છે, અને બહુ જ ટેસ્ટી હોય છે. એટલે એનું આખું પ્લાનિંગ ત્યાં બનાવે છે કે અહીંયાથી નીકળીને આમ આવે, બધું આખું પ્લાનિંગ ત્યાં બુદ્ધિ ત્યાં આગળ એને બધું કરી આપે છે. અને પછી છેલ્લે જ્યારે આત્મા આવે છે, આત્મા બિચારો, આપણને ખબર છે મંચુરિયન રાત્રે 12 વાગે એવી રીતે ખવાય ના ખવાય? બરાબર ને, એના અંદર કેવું હોય, શું હોય, તો જસ્ટ એક એક્ઝામ્પલ છે. એવું ઘણું બધું આના અંદર તમે બેસાડી શકો. બરાબર ને, તો એ રીતે આપણને ખબર છે કે આપણી ઇન્દ્રિયો આપણને કઈ રીતે આપણને નીચે ને નીચે ધકેલે છે. તો એવી રીતે જયારે પોતાની આત્માને ખબર હશે, બરાબર, પોતાની બુદ્ધિને ખબર હશે કે નહીં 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 નહીં, આપણે તો 12 વાગે ખાવાનું નથી, અને એ પણ ભગવાનને ઓફર કરેલું તો ખાવાનું જ નથી. બરાબર ને, આ ભગવાનને ઓફર કર્યા વગરનું તો ખાવાનું જ નથી. બુદ્ધિ ત્યાંથી એને ઓર્ડર આપશે. બરાબર ને, એવો ઓર્ડર પછી મન એક્સેપ્ટ કરશે કે ના ભાઈ આ આપણે કરવાનું નથી. એટલે ઇન્દ્રિયો પણ ત્યાં ને ત્યાં શું થઈ જશે? ના ભાઈ આપણે હવે આગળ અહીંયા ગાડી વધવાનું નથી. બરાબર ને, તો એવી રીતે જયારે આપણે આગળ વધીશું, આપણી જે કર્મેન્દ્રિયો જે છે, તો આપણી જે કર્મેન્દ્રિયો છે એને આપણે શું કરીશું? કાબુમાં લાવીશું. કેવી રીતે? કારણ કે આપણે ચડિયાતું કોણ છે? આપણું આત્મા. બરાબર ને, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી ફોર શેરિંગ. માતાજી સ્ક્રીન દેખાય છે? માતાજી સ્ક્રીન તો તમારી દેખાય છે. લાસ્ટ સ્લાઇડોમાં આપણે છીએ અત્યારે. તો અહીંયા ગાડી છેલ્લી સ્લાઇડ તમને જોવાય છે. બરાબર ને, માતાજી આવી જાય છેલ્લી સ્લાઇડ. પેલું જે આપણી ઘોડાવાળી છે ને, રથવાળી, મનવાળી ને બધી છેલ્લી સ્લાઇડ છે, એકદમ લાસ્ટ. હવે પતી ગયો આપણો ક્લાસ. હા બસ આજ. બરાબર, મેડમ માતાજી આવડ્યા માતાજી. હા બરાબર. તો આપણને જેવી રીતે અહીંયા ગાડી જોવાઈ રહ્યું છે, તો આપણા જે આ ઇન્દ્રિયો છે, બરાબર, અહીંયા ગાડી તમે જોશો તો અહીંયા ગાડી ઘોડા ઉપર આંખ દોરેલી છે, જીભ દોરેલી છે, કાન દોરેલા છે. એ શું છે? આપણી ઇન્દ્રિયો છે. જે જગ્યાએ જશે ત્યાં આપણું મન જશે. બરાબર, મન જશે ત્યાં બુદ્ધિ જશે, અને બુદ્ધિ જશે ત્યાં આપણું આત્મા જશે. હવે આપણે શું કરવાનું છે?
ઘોડાને લગામ લગાડવાની છે કોને? એના અંદર બેઠેલા ચેરિયોટના અંદર કોણ બેઠું છે? એનું માલિક બેઠું છે. માલિક કહે છે કે ના મારે અહીંયા નથી જવું, હું કહું છું ત્યાં ચાલ. બરાબર? તો એ ક્યારે થશે? જ્યારે આપણે બુદ્ધિને આધ્યાત્મિક બનાવીશું. કેવી રીતે આધ્યાત્મિક બનાવીશું? ભગવદ્ ગીતાના અંદરથી આપણે જ્યારે જ્ઞાન મેળવીશું. બરાબર? પરંપરાના અંદરમાં રહીને આપણે જ્યારે જ્ઞાન મેળવીશું, શું કરવાનું છે આપણે ખરેખર, એ જ્યારે આપણે કરીશું ત્યારે જ આપણી ઇન્દ્રિયો જે છે કંટ્રોલ થશે. એવું નહીં કે આજે કાલ ઉઠીને મને એવો વિચાર આવી ગયો કે મને ઘરમાં ગમતું નથી, મને કઈ એ થતું નથી, તો આપણે આ બધું છોડીને ઇન્દ્રિયોને કંટ્રોલ કરીને આપણે હિમાલયમાં જતા રહીએ. એ થશે જ નહીં, ક્યારેય નહીં થાય. આ તમને લાગે છે કે ઇન્દ્રિયો કંટ્રોલમાં રહે? નહીં થાય, ક્યારેય નહીં થાય. પરંતુ જ્યારે આપણે એને ધીરે ધીરે બધું આપણે આપીશું, બરાબર ને, ત્યારે શું થશે? એ ભગવાનના અંદર લાગશે, ત્યારે પોતે પોતાની જાતે છોડી દેશે. ઇસ્કોનના અંદર એવા ઘણા બધા દાખલા છે કે જે લોકોએ વર્ષો 30 વર્ષ 40 વર્ષ સુધી જે લોકો નશા કરતા હતા ને, એ નશા માત્ર ને માત્ર અઠવાડિયાના અંદર છોડી દીધા છે. વિચારો, ડ્રગ્સ છોડી દીધી છે, ચા તો કોઈ પીતું જ નથી. બરાબર? તો આ બધી વસ્તુઓ જે છે એ કેવી રીતે શક્ય બને? ઘણા બધા લોકોને અચંબો થાય કે આ કઈ રીતે શક્ય બની શકે. બરાબર? કેમ? કારણ કે આપણી ઇન્દ્રિયો છે એને આપણે શેનામાં લગાડી છે? ભગવાનમાં લગાડી. તો ઓટોમેટિક આ બધી વસ્તુઓ શું થઈ જશે? દૂર થઈ જશે. તો અહીંયા આગળ આપણે જોયું અધ્યાય 3 ના અંદર, બરાબર, કે ત્યાગ કરવું, કે આપણે કર્મ કરવું, એના માટે ભગવાને શું કર્યું? અહીંયા આગળ આપણને જવાબ આપ્યા કે નિષ્કામ કર્મ એ કેવું છે? આપણું આ બુદ્ધિ યોગ કરતા વધારે ઉચ્ચતર છે. પછી જ્ઞાન યજ્ઞ કરતા. બરાબર? પછી છે કર્મકાંડ થી કર્મયોગ તરફ આપણે કેવી રીતે જવાનું છે. બરાબર? કર્મકાંડના અંદર આપણને બધું આપેલું છે. બરાબર? કઈ રીતે યજ્ઞ ને આ બધું કરીને આપણે ફરીથી ભગવાનને ઓફર કરવાનું છે બધું. પછી ઉદાહરણ દ્વારા જીવીએ, ઉદાહરણ આપણે જોયા. બરાબર ને? પછી સૌથી મહાન દુશ્મન આપણું કામ છે, અને કામનું ક્યાં વાસ છે એ લોકોને, અને આપણે એને કેવી રીતે જીતવાનું છે પણ અહીંયા ગાડી ભગવાને આપણને કીધું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ માતાજી. લાઈવ ઓફ કરી દેજો. હરે કૃષ્ણ. હા. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલી પ્રોબ્લેમ